હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આભાર. કારણ કે આજે બી જેમને આપેલું હતું એ કરવા નતા આવી શકેલા, એટલે પછી તમને કીધું, એટલે એન્ડ મોમેન્ટ પર ચેન્જીસ થતા રહે એવું છે. હા, ના પણ અમને આટલી સરસ સેવા મળી, તમે ઓપોર્ચ્યુનિટી આપી, એના માટે ખૂબ ખૂબ તમારો આભાર. તમે મને આભાર કહો છો, હું તમને આભાર કહું. ઓકે, થેન્ક યુ વેરી મચ. રોશની માતાજી, તમે અનુવાદ બી એકદમ હા, એમને પણ સરસ લીધો અનુવાદ. પરફેક્ટ. એમના શબ્દોનો ઉચ્ચાર બી સરસ છે ગુજરાતીમાં. હા, અને અવાજ પણ બુલંદ હોય તો પેલું શું, ઘરમાં પણ ભગવાનના શબ્દો પહોંચી જાય ખૂણે ખૂણે. યસ, હરી બોલ. થેન્ક યુ વેરી મચ. યસ, થેન્ક યુ બ્રધર. હરી બોલ. યસ. આવતીકાલે કોનું છે? આવતીકાલે પાર્થ પ્રભુ અનુવાદ વાંચવાના છે ને? પાર્થ પ્રભુ. હરી બોલ. જી પ્રભુ. જી હરી બોલ. બહુ સરસ. અને કાલે શ્લોક જે છે દીપલ માતાજી અને હેતલ માતાજી વાંચવાના છે, રાઈટ? ઓકે, સરસ. થેન્ક યુ વેરી મચ. બધાનો ખૂબ ખૂબ સ્વાગત છે. યસ, લલિત કુમાર વેદ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે, યસ, વેલકમ. વેલુબા વાઘેલા પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, દર્શક પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, ચિંતન પ્રભુ, સચીજી, મેહુલજી, નિરંજનજી, પિંકેશજી, જતીનજી, મૃદુલા માતાજી, હિના માતાજી, પૂનમ માતાજી, રશ્મિજી અને હિનાજી, જે પણ શ્લોક સાંભળવા વહેલા આવ્યા છે, એ બધાના માટે બિગ હરી બોલ. બિગ હરી બોલ. બહુ સરસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ બધા. હરે કૃષ્ણ. સો ચિંતન પ્રભુજી નો મેસેજ છે, એમને લેવલ 1 લેવલ 2 બંને રજીસ્ટર કરી લીધા છે. હરી બોલ. અને સર્ટિફિકેટ પણ એમનું ડાઉનલોડ થઈ ગયું છે. હા હા, વેરી નાઇસ. સો આજે આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એક લેવાનો છે. કાલે જે છે ને, કાલે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનો દિવસ છે, રાઈટ? સો એમના ઉપર આપણે થોડુંક આજે જાણવું જોઈએ. અને કાલે શક્ય હોય તો લંચ સુધી, એટલે અડધા દિવસનો ઉપવાસ કરવો બહુ સારું. કારણ કે આ બધા જે વૈષ્ણવ જે હોય છે, મહાન વૈષ્ણવ, એ એમના જન્મતિથિ અને એમની ડિસએપિયરન્સ ડે, એ બંને બહુ જ ઓસ્પિશિયસ હોય છે. એટલે ઇટ ઇઝ રેકમેન્ડેડ કે આપણે એ દિવસે ઉપવાસ રાખી શકીએ તો બેસ્ટમાં બેસ્ટ. એમના જન્મના રહીને બહુ બધી સરસ ઘટનાઓ છે. તમને બધાને જો સમય હોય અને ઇંગ્લિશનો બહુ જેને કહેવાય કે આભડછેડ ના હોય તો રે ઓફ વિષ્ણુ કરીને એક બહુ સરસ ઇસ્કોનનું મૂવી છે, તમને યુટ્યુબ પર મળશે. સો ડુ વોચ ઇટ. વન્ડરફુલ. અને તમને મનમાં એમ લાગે કે ના, શિલા પ્રભુપાદના ગુરુ એટલે એમ કોણ, એટલું જબરજસ્ત નોલેજ મળે. સો માય રિક્વેસ્ટ ઇઝ કે તમે જોજો. અને કાલે શક્ય હોય તો અડધા દિવસનો ઉપવાસ પણ કરજો. અને જે કરે એ મને ચોક્કસ લખજો, રાઈટ? સો મને પણ આનંદ થશે. ઓલરેડી ઘણા બધા લોકોએ મેસેજ કર્યો છે કે ભાઈ કાલે ઉપવાસ કરવાનો છે કે નહીં, કરવાનો હોય તો કેટલા વાગ્યા સુધી કરવાનો છે, એ બધું ઇન્ક્વાયરી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ પ્રભુ. કાલે કરવાનો છે. હા, અડધો દિવસ કરવાનો. બપોરે કે સાંજ સુધી? બપોર સુધી. બપોર સુધી જ કરવો છે. આપણે સાંજ સુધી એ કરશું, કઈ વાંધો નથી. ના, એનું પ્રિસ્ક્રાઇબ્ડ એટલું જ છે, એટલે યુ નો ધેટ મચ ઇઝ ઇનફ. યસ, હું એક પ્રેઝન્ટેશન મેં જોયું હતું, એ હું કાઢવાનો પ્રયત્ન કરી રહ્યો છું. યસ, મળી ગયું. ચાલો, રેડીમેડ છે. એકચ્યુઅલી બિફોર વી સ્ટાર્ટ, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને ઓળખો તો ખરા ને? લેટ મી આસ્ક, કોણ કહેશે મને? યસ, સીમા માતાજી કહેશે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કોણ હતા? શીલા પ્રભુપાદના ગુરુ. હરી બોલ. યસ માતાજી, થેન્ક યુ. બહુ સરસ. સો એ આપણા પ્રભુપાદ કે જેમને આ ભગવદ્ ગીતા આપી, એમના પણ ગુરુ, અને બહુ જ પાવરફુલ પર્સનાલિટી. એકચ્યુઅલી એ જે છે ભક્તિ વિનોદ ઠાકુરના સન છે, એમના દીકરા છે. એટલે ભક્તિ વિનોદ ઠાકુર જે આપણને ખ્યાલ હતો, આપણે ગઈ વખત આઈ થિંક એમની તિથિ હતી ત્યારે એમના વિશેનું પ્રેઝન્ટેશન જોયું હતું.
સો મેજિસ્ટ્રેટ અંગ્રેજોએ બનાવ્યા હતા, રાઈટ. સો પાવરફુલ. અને એમને પ્રાર્થના કરી કે મારા ઘરે ભગવાન તમારે જ અંશ સ્વરૂપે આવો, કારણ કે હવે હું ઘરડો થઈ ગયો છું અને તમારી ભક્તિનો પ્રચાર મારાથી જેવી મારી ઈચ્છા છે ને એવો બરાબર નથી થઈ રહ્યો. સો મને બહુ જ પાવરફુલ યંગ વ્યક્તિની જરૂર છે. અને એમની ખૂબ જ પ્રાર્થનાના કારણે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એમના ત્યાં આવ્યા. અને એમના નાનપણની કેટલી બધી ઘટનાઓ છે. એકવાર એમના ઘર આગળથી રથયાત્રા નીકળતી હતી અને અચાનક રથયાત્રા થંભી ગઈ, એટલે એનું પેલા લોકો પ્રેશર કરે પણ આગળ જ ના વધે એમ. ઇટ્સ વોઝ જસ્ટ પોઝ ત્યાં આગળ. પછી એમના મમ્મી એમને પેલા જે કહેવાય ને કે આમ ઉપાડીને હાથમાં લઈને ગયેલા દર્શન કરવા માટે. અને એ દર્શન કરવા માટે ગયા અને પછી થોડા બહુ ટોળું હોય એટલે પછી સમહાવ જગ્યા થઈને આગળ જઈ શક્યા. અને જેવા આગળ ગયા એવા તરત જ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ ઠેકડો મારીને સીધા રથ ઉપર અને સીધા ભગવાન પાસે પહોંચી ગયા. અને ત્યાં સાક્ષાત આમ નાનું બાળક, હવે એટલું નાનું જેને માં ઉચકીને ગયું હોય એટલે તમને ખ્યાલ હોય કેટલું નાનું હોય. તો એ ત્યાં આગળ જઈને દર્શન કરવા મળ્યા, ભગવાનની સામે આમ જોવા મળે, ભગવાનના ઉપરથી હાર એમના ઉપર પડ્યો અને પછી એમને લઈ લે છે અને પછી રથ આગળ જાય છે. એટલે અને એવા તો 2-3 એમના જન્મ વિશેના પ્રસંગ છે કે એમને ભક્તિ વિનોદ ઠાકુરને રિયલાઇઝ થઈ ગયું કે આ જે છે મારો પુત્ર એ ભગવાનની સાક્ષાત દેન છે. એટલે એમની અનેક પ્રાર્થના પછી આવ્યા હતા. અને એમના નાનપણમાં બનેલા એવા ઘણા જ પ્રસંગો તમને આ રે ઓફ વિષ્ણુ કરીને જે હું કહું છું ને ક્લિપ મૂવી, એમાં તમને જાણવા મળશે. બહુ સરસ છે. અને બેઝિકલી 1874માં એમનો જન્મ થયો હતો જગન્નાથપુરીમાં. એકચ્યુઅલી ભક્તિ વિનોદ ઠાકુરને અંગ્રેજોએ મેજિસ્ટ્રેટ બનાવ્યા હતા ને, પછી એમને જગન્નાથપુરીના લોકેશનમાં ટ્રાન્સફર કર્યા હતા. અને એમને પોતે કીધું હતું કે આઈ વોન્ટ ટુ બી ધેર. એટલે જગન્નાથપુરીમાં હતા ત્યારે એમનો જન્મ થયો હતો. એમની માતાનું નામ ભગવતી માતાજી. અને એમની જે પ્રાર્થના હતી, ભક્તિ વિનોદ ઠાકુરે જે હૃદયપૂર્વક પ્રાર્થના કરી હતી ને, એ આપણને અનેક એવી પ્રાર્થનાઓ ખબર હોય કે ભક્તની આમ હૃદયપૂર્વકની પ્રાર્થના હોય એટલે ભગવાન ચોક્કસ સાંભળે, રાઈટ. તો એમની પ્રાર્થનાઓનું નામ રે ઓફ વિષ્ણુ છે. એટલા માટે આ જે મૂવી બનાવ્યું એનું નામ રે ઓફ વિષ્ણુ રાખવામાં આવ્યું હતું, વિષ્ણુનું કિરણ એમ. અને દાખલા તરીકે ચૈતન્ય મહાપ્રભુને બોલાવવા માટે અદ્વૈત મહાપ્રભુએ પ્રાર્થના કરી હતી, રાઈટ. એ સદાશિવનો અવતાર હતા. એમને કીધું કે ભાઈ આ કળિયુગનો પ્રભાવ એટલો જબરદસ્ત છે કે મારાથી આ લોકોને સહન કરતા નથી જોવાતા. કારણ કે અત્યારના લોકો કેટલા બિચારા આદિ ભૌતિક, આદિ દૈવિક, આધ્યાત્મિક ત્રણેય પ્રકારના કષ્ટો વેઠતા હોય, રાઈટ. છતાં પણ એમને સાચું કોઈ કહેતો હોય એમને પકડાય નહીં અને પછી દે કેન નોટ ઇમ્પ્રુવ. એટલે એમને બહુ દુઃખ થતું. એટલે એમને એટલી જબરજસ્ત પ્રાર્થના કરી કે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા, રાઈટ. સો લાઈક ધેટ. તો એ લાઈફ ટાઈમ બ્રહ્મચારી હતા જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર હતા. અને આપણા પરમ પ્રિય, પરમ પૂજનીય શ્રીલા પ્રભુપાદના ગુરુ હતા, રાઈટ. હી વોઝ ગ્રેટ બ્રહ્મચારી. એમને બધા જ વિષયોનું જોરદાર નોલેજ હતું, ઇન્ક્લુડિંગ જ્યોતિષ શાસ્ત્ર, ગ્રહોનું શાસ્ત્ર, ગણિત, ઇંગ્લિશ, બેંગાલી, સંસ્કૃત બધાનું. અને એમને જીવતા જાગતા એન્સાઇક્લોપીડિયા કહેવામાં આવતા હતા. હી વોઝ સો પાવરફુલ. અને બધા જ વિષયનું, મતલબ કોઈ પણ દુનિયાવી માણસ, આપણે જનરલી આપણે બધા દુનિયાવી માણસ હોઈએ, રાઈટ. એટલે હું જ્યાં જઉં ત્યાં હું મારા અનુભવ પ્રમાણેની વાત કરું, રાઈટ. અને પાર્થ પ્રભુ જાય તો પાર્થ પ્રભુ એમના અનુભવની વાત કરે, લલિત પ્રભુ જાય તો લલિત કુમાર પ્રભુ એમના અનુભવની વાતો કરે, રાઈટ. તો કોઈ પણ એની પાસે જાય પોતાના અનુભવની વાત કરે તો એમને આશ્ચર્ય થાય કે મારા ફિલ્ડનું આટલું બધું જ્ઞાન અમને ક્યાંથી છે. એમને બધા ફિલ્ડનું નોલેજ. એટલે જીવતા જાગતા એન્સાઇક્લોપીડિયા જે કહેવાય ને, અને આંકડાઓ સાથે, તથ્યો સાથે, પુરાની ઘટનાઓ સાથે એ ફિલ્ડનું બધું જ નોલેજ હોય. એટલે હી વોઝ સો પાવરફુલ. અને જેને કહેવાય ને કે સ્કોલર, વેરી હાઈલી સ્કોલર. એમને શું કર્યું, એમને સિંહ ગુરુ કહેવામાં આવતા હતા, લાયન ગુરુ. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજથી લાયન ગુરુ કહેવાતા હતા. કારણ કે એમને જે છે ને, જે બી ચીટર્સ હતા, એટલે પાખંડીઓ જેને કહેવાય ને, ભગવાને મિથ્યાચાર સૌચ્યતે કરીને આપણને 6ઠ્ઠા અધ્યાયમાં સમજાવ્યું, રાઈટ. તો પાખંડીઓને એમને પકડીને ખુલ્લા પાડ્યા કે નહીં, આ નહીં ચાલે. તમે સાધુના કપડાં પહેરીને, ઓરેન્જ રોબ પહેરીને તમે અંદર આ બધું ચલાવો છો, કાં તો તમે પોતાને કંટ્રોલ નથી કરતા, અથવા તો તમે લોકોને મિસગાઈડ કરો છો. બધાને જાહેરમાં ઉઘાડા પાડી દે. કારણ કે હી વોઝ સો સ્કોલર,
અને જેને કહેવાય ને કે એ વખતે એવું હતું કે આખું જે વૈષ્ણવિઝમનો જે સંપ્રદાય હતો એમાં ઘણો બધો ઇસ્યુઝ હતા, કારણ કે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા, પછી 6 ગોસ્વામીઓ આવ્યા. 6 ગોસ્વામીઓએ આખું વૃંદાવન જે પુનર્જીવિત કર્યું, અને એમને ચૈતન્ય મહાપ્રભુના ઉપદેશો બધા એમને પોતાના ગ્રંથો બનાવ્યા. 6 ગોસ્વામીઓના સરસ સરસ ગ્રંથો છે, રાઈટ. સો ગોસ્વામી મહારાજ, સનાતન ગોસ્વામી મહારાજ, જીવ ગોસ્વામી મહારાજ, બધા એના સરસ ગ્રંથો છે. તો એમને એસ્ટાબ્લિશ કર્યું હતું. પણ ઓવર અ પીરિયડ 400-500 વર્ષનો સમય વહી ગયો, એટલે એ દરમિયાન પછી લોકો જે છે એ વાંચવાનું છોડી દીધું, રાઈટ. અથવા તો વાંચે તો પેલું પ્યોર સંસ્કૃતમાં લખેલું, એટલે એને ઇન્ટરપ્રેટ અલગ અલગ રીતે કરતા હતા. એટલે એના કારણે ઘણું બધું જેને કહેવાય ને કે વાડાબંધી ને ઘણું બધું જેને કહેવાય કે જેને વિચ ઇઝ નોટ લીડિંગ ટુ કૃષ્ણ, ભગવાન તરફ ન લઈ જાય, એવું ઘણું બધું એમાં આવી ગયેલું હતું. એટલે એમને બધું જ સેટ રાઈટ કર્યું. ઈ વોઝ ટોલ્ડ ગ્રેટ રિફોર્મર. આ લોકો કે આમ ના થાય, આ લોકો કે તેમ ના થાય. ઇનફેક્ટ ત્યાં સુધી હતું, એમને તકલીફ બહુ પડેલી, પણ ત્યાં સુધી હતું કે માત્ર શ્રી નિત્યાનંદ પ્રભુના વંશજ અને શ્રી અદ્વૈત પ્રભુના વંશજ એ જ જેને કહેવાય ગોસ્વામી કહી શકાય અને ગોસ્વામી બની શકે, અને બીજા કોઈ જે છે એ વૈષ્ણવ ન બનાવી શકે. અને એમને દે આર ઓનલી ધ ઓથોરાઇઝ ગોસ્વામીસ. એટલે એમને જબરજસ્ત ફાઇટ આપવી પડી. મીન્સ યસ, આકાશ પાતાળ એક કરવા પડ્યા કે ભાઈ જે એસ્ટાબ્લિશ લોકો માનો છે એ યોગ્ય નથી. હા, એ બહુ જ માનનીય છે જે પણ ગોસ્વામી આમના વંશજમાં આવ્યા છે, નિત્યાનંદ પ્રભુના અને અદ્વૈત મહારાજના. એ તો જન્મથી જ એમને તો મતલબ દે આર બોર્ન ઇન ધેટ ફેમિલી, અને દે આર વેરી પાયસ, અને દે આર રિસ્પેક્ટેબલ. બટ દેર કેન નોટ બી એની કાસ્ટ ઇસ્યુ. કઈ કાસ્ટ ઇસ્યુ ના હોવો જોઈએ. એમને બહુ જ ક્લિયરલી કીધું, જો ગુણ હોય તો તમારે જન્મ પર ન આવવું જોઈએ. અને એ એમને કરતા બહુ સમય લાગ્યો, પણ ધેન હી એસ્ટાબ્લિશ્ડ એન્ડ ગોટ ઇટ ડન કે યસ. અને આખો જે સંપ્રદાય છે એને જેને કહેવાય ને કે આખો બેઠો કર્યો કે ભાઈ આમ ના હોય. ભગવાનને પ્રાપ્ત કરવા મેઇન વસ્તુ છે, અને ભગવાનને પ્રાપ્ત કરવા માટે શું કરવું જોઈએ એના બધા એમને આખા જેને કહેવાય ને કે રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, સનાતન ગોસ્વામીના બુક્સ પોતે ઇન્ટરપ્રેટ કરીને આપણને આપ્યા. જેવી રીતે શિલા પ્રભુપાદ, કારણ કે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ પછી શિલા પ્રભુપાદ આવે, એમણે આપણા માટે સાંપ્રત સમય માટે આખું બધું સેટરાઇટ કરીને આપ્યું, રાઈટ. સો સેમ વે હી ડીડ ઇટ. અને એમને જે બીજા બધા જે સહજિયા હતા, સહજિયા એટલે શું કે તરત જ માધુર્ય ભાવમાં લાગી જાય. એટલે ભાગવતમ તો કે સીધું શું જોવાનું, તો કે રાધા કૃષ્ણ અને રાધા ગોપીઓ અને શ્રી કૃષ્ણજીનો પ્રસંગ જોવાનો, રાઈટ. સીધો 10મા ખંડ પર પહોંચી જાય. એટલે અને હંમેશા જેને કહેવાય કે સહજિયા એટલે ઇઝીલી એવું માને કે અમારો ભાવ થઈ ગયો. એટલે એમને બધાને એમને જેને કહેવાય ને કે એની અગેન્સ્ટમાં એમને કીધું કે આ રીતે ના હોવું જોઈએ. પહેલા આપણે આપણી શુદ્ધિ કરીએ, આપણે જેને કહેવાય ને કે વૈદિક ભક્તિ, રાગાનુગા ભક્તિ, અને પછી પ્રેમ ભક્તિ ઉપર આવીએ. સહજિયા હોય સીધા ઠેકડો મારીને પ્રેમ ભક્તિ પર આવવાનો પ્રયત્ન કરે. તો એ બધાને એમને ચેલેન્જ કર્યા અને બધું સેટરાઇટ કર્યું. આ એમનું મોટામાં મોટું કન્ટ્રીબ્યુશન હતું. નહીં તો લોકો શું માને કે ભાઈ ધીસ કલ્ટ એટલે કે આ જે કંઈ પણ સંપ્રદાય છે એમાં શું છે કે ગાડાવડા છે. સીધા તમે એમ માનો કે હું ગોપી છું ને આમ ને તેમ ને, દેટ્સ નોટ રાઈટ. એટલે એમને બધું સેટરાઇટ કર્યું. અને બધા જ એ વખતે એમના ટાઈમમાં જે બી આચાર્યો હતા, સ્કોલરો હતા, અને મોટા મોટા જે લીડર્સ હતા ને, જેને કહેવાય ને કે નેતાઓ, બધા જ નેતાઓને મળ્યા છે. ત્યાં આગળ જઈને મળ્યા અને એમને બધાને એમને કીધું કે ભાઈ આ રીતે તમારે બધાનું ગોલ એક જ હોવું જોઈએ, ભગવાનની પ્રાપ્તિ. બીજું જે વૈષ્ણવના 4 સંપ્રદાય હતા ને કે રુદ્ર સંપ્રદાય, શ્રી સંપ્રદાય, કુમાર સંપ્રદાય અને બ્રહ્મ સંપ્રદાય. તો એ 4 સંપ્રદાયને એમને યુનિફિકેશન કરવાનો પ્રયત્ન કર્યો, વિચ વોઝ અમેઝિંગ. એક મિનિટ, પાર્થ છે ને કો-હોસ્ટ. તો વિચ વોઝ વેરી અમેઝિંગ. અધરવાઇઝ everybody is having common agenda, but if they talk different. ચાલુ કરીને હરે કૃષ્ણ. હવે મને 2-3 દાડા શું થાય ખબર? એટલે કે ચાલુ કરે ને એટલે તારા આઠે ઊંઘી ગયો હોય ને. ઓકે, સો લાઈક વલ્લભ સંપ્રદાય છે તો એ રુદ્ર સંપ્રદાયમાં આવે છે, રાઈટ. પછી બીજા જે રામાનુજ સંપ્રદાય છે તો એમને બધાનું કોમન જે હોય ને એ બધું શોધી કાઢ્યું કે કોમનિઝમ ક્યાં છે અને હાઉ ઇટ કેન બી મેડ ફોર્સ એ રીતે. અને પછી એમને 64 ગૌડી મઠોની સ્થાપના કરી. ક્યાં ક્યાં કરી ખબર છે? ભારતમાં તો ઠીક છે, રંગૂન એટલે બર્મા, લંડન એટલે બ્રિટન અને જર્મની,
ત્યાં પણ એમને સ્થાપના કરી. એ વખતે તમે વિચારો કે જ્યારે ઇવન પ્લેન્સ નહોતા, સ્ટીમરમાં બેસીને જવું પડે, 4 મોટા પ્રિન્ટિંગ પ્રેસીસ સ્થાપ્યા અને હજારો બુકો લખી એમને. ભગવદ્ ગીતા, શ્રીમદ ભાગવતમ, ચૈતન્ય ભાગવતમ, ચૈતન્ય ભાગવત ઇંગ્લિશમાં પણ લખ્યું, ચૈતન્ય મંગલ, ચૈતન્ય ચરિતામૃતા, બ્રહ્મ સંહિતા, આ બધું જ એમને લખ્યું. અને પોતાના જે ફાધર હતા ભક્તિવિનોદ ઠાકુર, એમની પણ બુકોને એમને એડિટ કરી અને 108 નિબંધ લખ્યા અને સેંકડો એવા આર્ટિકલ એમને 8 અલગ અલગ મેગેઝિનમાં અને એમાં પબ્લિશ કર્યા હતા. અને બહુ સરસ ઓર્ગેનાઇઝેશન એમને બનાવ્યું. અને સૌથી પહેલા એમને આટલા વર્ષો પછી, ચૈતન્ય મહાપ્રભુ પછી, એમને નવદીપ પરિક્રમા ચાલુ કરી. જે પણ માયાપુર ધામ પરિક્રમામાં આવ્યું હશે એમને ખ્યાલ હશે, રાઈટ? બધા અલગ અલગ સ્થળો. એટલે જે આખું વૃંદાવન જે છે એને રાધા રાણીએ ફરીથી નવદ્વીપમાં ઉત્પન્ન કર્યું છે કૃષ્ણજીને ખુશ કરવા માટે, રાઈટ? એટલે સેમ પ્લેસીસ આર ધેર, સેમ, રાઈટ? સેમ શ્યામકુંડ, રાધાકુંડ, સેમ ગિરી ગોવર્ધન, ચૈતન્ય મહાપ્રભુના બધાના જે લીલા સ્થળ હતા એ બધા જ એમને જેને કહેવાય ને કે વાઇટલાઇઝ કરે. અને હજારો લોકો એમની પરિક્રમામાં જોડાતા હતા. ઇટ વોઝ સો પાવરફુલ, યુ નો. અને બધી જ અત્યારે જયારે આપણે જઈએ છીએ તો બધી સાઇટ્સ જોવા મળે છે કે અહીંયા ચૈતન્ય મહાપ્રભુની આ લીલા હતી, અહીંયા આગળ એમની આ લીલા હતી. એ બધી લીલાની જે સ્થળ હતા ને, જેવી રીતે ગોસ્વામીજીએ વૃંદાવન આખું સજીવન કર્યું, એવી રીતે એમને આખું નવદ્વીપ ધામ જે છે એ સજીવન કર્યું. અને ફર્સ્ટ ટાઈમ એવું બન્યું કે મોડર્ન ટેકનોલોજીનો ઉપયોગ કર્યો. પ્રભુપાદને કોઈ લોકો પૂછતા કે તમે એમ કહો છો કે આ માયાવાદીઓને, આ કર્મીઓને, આ નિર્વિશેષવાદીઓને, પણ એમને આવું માઇક બનાવ્યું, તમે ઉપયોગ કરો છો. એમને ઇલેક્ટ્રિસિટી બનાવી, તમે ઉપયોગ કરો છો. એમને કેટલું બધું બનાવ્યું, તમે બધું વાપરો છો. તમે એમ કહો છો કે આ બધાએ આવું કર્યું. એટલે પ્રભુપાદ કે હા, મારા ગુરુ પણ વાપરતા હતા. અને એ પણ એવું કહેતા હતા કે જેટલું આપણે ઉપયોગ આ બધી વસ્તુઓનો ભગવાન માટે કરીએ ને, એટલું એના શોધવા વાળાને ફાયદો છે. બાકી બધા જે છે એ રોંગ ડાયરેક્શનમાં એનો મિસયુઝ કરે છે, રાઈટ? તો એમને એ વખતે કાર, રેડિયો, બોટ, સિવેલા કપડા, એ બધાનો ઉપયોગ કર્યો. એમને સંન્યાસીઓને ફોરેન મોકલ્યા. નહીં તો એવું હતું ગાંધીજીને એ વખતે, તમને ખ્યાલ હશે કે જે સાગર પાર કરીને જાય ને એને એકચ્યુઅલી ખોટું ખરાબ ગણવામાં આવે, કે શાસ્ત્રોની વિરુદ્ધ ગણવામાં આવે, એટલે ન જવા દેતા. એમને સંન્યાસીઓને સ્પેશિયલ મોકલ્યા પ્રીચિંગ કરવા માટે કે જાઓ, ઇંગ્લેન્ડમાં જાઓ, જર્મનીમાં જાઓ, બર્મામાં જાઓ. અને અનધર ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એમનો કે જે લોકોને આધ્યાત્મિકતામાં બિલકુલ રસ નતો, ભક્તિ તો પછીની વાત છે, દે આર ટોટલી નોન બિલીવર્સ, એવા લોકોને એમને એમની ચળવળમાં ઉપયોગ કર્યા, રાઈટ? દે કેમ ફોરવર્ડ અને હી સેડ કે ઓકે, યુ ડુ ઇટ. અને એવા ઘણા લોકો, હજારો લોકો એમની પાસે આવતા અને દે વેર વેરી હેપીલી ડુઈંગ ઇટ. કારણ કે બાય હાર્ટ દે ન્યૂ કે આ વ્યક્તિ જે છે એ ઇઝ એમ્પાવર્ડ બાય કૃષ્ણ હિમસેલ્ફ, લાઈક ભગવાનના પોતે એને પાવર આપેલો છે. એટલે એ લોકો એમનું કામ કરવામાં એમને બહુ મજા આવતી. તો એ બારે એમ કે ભાઈ આપણે કોઈ આધ્યાત્મિકતામાં માનતા નથી, પણ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનું કામ હોય, આઈ એમ ધેર, રાઈટ? એમ કરીને આખું જીવન સમર્પિત કરવા વાળા ઘણા બધા હતા. એમને ઘણા બધા જેને કહેવાય કે નાટક અને એ બધું કર્યું હતું. અને ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એમને યુક્ત વૈરાગ્ય શોધી કાઢ્યો. કે યુક્ત વૈરાગ્ય એટલે કે સમાજની વચ્ચે રહેવાનું, સમાજના માટે રહેવાનું. આપણે વાત થઈ હતી કે ઇસ્કોનના મંદિર હોય તો માયા ઉપર હુમલો કરવા માટે, એટલે જવાનું સંકીર્તન. એટલે એવું નહીં કે સંન્યાસી હોય તો પેલા જંગલમાં બેસી રહે કે દૂર બેસી રહે, કે એવું નહીં. એ જાય સમાજની વચ્ચે જઈને, 4 રસ્તા વચ્ચે જઈને હરે કૃષ્ણનું કીર્તન કરે, રાઈટ? એવા બધા જે પ્રિન્સિપલ્સ છે એ એમને ચાલુ કર્યા, રાઈટ? એમના જે લખાણ હતા એમાં એમને 3 ભાગ પાડ્યા. અને તમે આગળ ભણશો, વાંચશો લેવલ 2, લેવલ 3માં, તો 3 મેઇન જે છે એ સંબંધ હોય છે. એક સંબંધ કહેવાય, એક અભિધેય કહેવાય, અને એક પ્રયોજન કહેવાય. એમને આ 3 કેટેગરી જે છે કેટેગરાઇઝેશન કર્યું. સૌથી પહેલા સંબંધ, એટલે સંબંધ બને, બરાબર. પછી અભિધેય, એટલે એના માટે કામ કરવાનું. જ્યારે કોઈ સંબંધ જે છે ક્યારે ટકે અથવા તો વધારે સ્ટ્રેન્થન થાય, એના માટે કંઈક કરીએ તો, રાઈટ? અને પછી પ્રયોજન, અલ્ટિમેટ ગોલ શું છે? તો પ્રેમ, રાઈટ? તો એમાં એમને કેટેગરાઇઝેશન કર્યું. એમને કીર્તન, કથા અને મૃદંગા ઉપર ફોકસ કર્યું. અને સૌથી મોટી વાત 10 કરોડ હરે કૃષ્ણ મહામંત્રના એમને જપ કર્યા. 10 કરોડ, કેન યુ બિલીવ? 192 માળા એક દિવસની, એવી 9 વર્ષ સુધી એમને માળા કરી. એમને પ્રીચિંગ ચાલુ જ નહોતું કર્યું. એમને આદેશ હતો કે તમારે પ્રીચિંગ કરવું, ભગવાનનું આ જે જ્ઞાન છે, ભક્તિનું સાયન્સ છે, તમે શીખવાડો. એમને એ પહેલા ગયા કે હું પહેલા સાધના કરીશ. એ પહેલા નવદ્વીપ ગયા, 9 વર્ષ સુધી એ ત્યાં રહ્યા. 9 વર્ષ સુધી રોજે 192 માળા કરી, લાઈક હરિદાસ ઠાકુર મહારાજ, રાઈટ? અને 10 કરોડ નામ, કેન યુ ઇમેજિન? પ્રભુપાદ પણ જ્યારે
અમેરિકાથી પાછા આવ્યા તો એ મંદિરના જે પૂજારી હતા એ કે આ વ્યક્તિને તો જોયેલો છે મેં. કેમ તો કે થોડા વર્ષો પહેલા જયારે અહીંયા આગળ આવીને રડતા રડતા ભગવાનનું નામ લેતો હતો ત્યારે મને લાગ્યું કે આ કોઈ સાચો ભક્ત લાગે છે. પ્રભુપાદ પણ કેટલા 70 વર્ષ સુધી હી હેઝ ડન સાધના, પછી એ શક્તિ તરત જ બહાર આવે, રાઈટ. એટલે ભગવાનનું નામ લેવાનું શું મહત્વ છે કે વી જસ્ટ બિલ્ડ એન્ડ બિલ્ડ એન્ડ બિલ્ડ એન્ડ બિલ્ડ પ્યુરિફિકેશન, રાઈટ. તો એમને 10 કરોડ જપ કર્યા હતા, એટલે આપણે એમને વંદન કરીએ. શ્રીલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કી જય. સો એમને આગળ આપણે જોઈએ તો એમને ઇમ્પોર્ટન્ટ પેપર્સ પણ લખ્યા છે, અને એમને પહેલી વાર એવું સિલેક્ટ કર્યું કે શિષ્ય કોને બનાવવાના, જન્મના બેઝ ઉપર કે જાતિના બેઝ પર નહીં. એનામાં ગુણ છે તો એને શિષ્ય દીક્ષા આપવાની, એનામાં ગુણ છે તો એને સંન્યાસ આપવાનો, રાઈટ. એટલે એ સ્ટાર્ટેડ શરૂઆતમાં તો એ વખતે તો કેટલું જબરજસ્ત ટાઈટ, આપણા કાસ્ટ અને ક્રીડ જે છે એકદમ ટાઈટલી નીટેડ, એકમાંથી બીજામાં કોઈ ના જઈ શકે. પણ દેન હી સ્ટાર્ટેડ એન્ડ હી ઇમ્પ્લિમેન્ટેડ, અને બધા જ એમની પાસે આવે કન્વિન્સ થઈ જતા કે ના એમની વાત સાચી છે. એમને પોતે પણ બીજા ઘણા બધા જે છે સુધારા કરાયા, કે જે લોકો ભગવો પહેરીને એને વિરુદ્ધમાં કામ કરતા હતા એ બધાને એમને ઉગાડા પાડ્યા. એમના 64 મઠ હતા, અને પ્રભુપાદ એમના એક શિષ્ય હતા. અને આફ્ટર હી વેન્ટ, કે આ 64 મઠો જે છે એનું જે ડિસેન્ટ્રલાઇઝેશન થયું એના ઉપરથી પ્રભુપાદે હી ઓલ્સો ટુક લર્નિંગ, અને પ્રભુપાદે જે અત્યારે ઇસ્કોનનું સંચાલન છે સરસ, તમે જુઓ કે આખા વર્લ્ડમાંથી 30 જણા, એને જીબીસી કહેવાય, બરાબર, જનરલ બોડી કાઉન્સિલ ઓર કમિટી. તો એ લોકો દર વર્ષે મળે અને એ 30 જણાથી ચાલે. એટલે લાઈક અ કોર્પોરેટ હોય ને, કોર્પોરેટ તમે જુઓ કંપનીઝમાં શું હોય કે આખું બોર્ડ હોય, એટલે એક વ્યક્તિ ધારે એમ ગમે ત્યાં ન લઈ જઈ શકે, રાઈટ. એટલે બોર્ડ હોય, અને બોર્ડનું જોઈન્ટ ડિસિઝન. સમટાઈમ્સ એવું થાય કે મેજોરિટી કે જોઈન્ટ ડિસિઝન આવવામાં થોડીક ડિલે થાય, બટ દેન ઇટ જનરલી હેપન્સ કે ઇટ મે નોટ ગો રાઉન્ડ, રાઈટ. ઇટ મોસ્ટલી ગોઝ રાઈટ. સો દેટ્સ ઓલ હી હેઝ એસ્ટાબ્લિશ. એટલે ગ્રેટ. કાલે સર તમને બધાને વિનંતી છે, યાદ રાખજો, અને શક્ય હોય તો લંચ સુધીનો ફાસ્ટ કરવાનો છે, લંચ સુધીનો ઉપવાસ કરવાનો છે. અને આ બધું કરવાથી શું ફાયદો થાય, તો પ્રભુપાદે લખ્યું છે બહુ સરસ. આ બધા જે મહાત્માઓ છે, ભગવાનના અત્યંત પ્રિય ભક્તો છે, એમના જન્મ દિવસે ને એમના તિરોભાવ દિવસે જો આપણે ઉપવાસ કરીએ, જનરલી હાફ ડે નો ઉપવાસ હોતો હોય છે, ઇવન પ્રભુપાદના બી દિવસોમાં જન્મ દિવસ અને તિરોભાવ દિવસે હાફ ડે સુધીનો ફાસ્ટ હોય છે. એ કરવાથી અત્યંત અદ્ભુત આધ્યાત્મિક આશીર્વાદની પ્રાપ્તિ થાય છે, અત્યંત અદ્ભુત. આ એમને કીધેલી ને આપણે અનુભવવાની વાત છે, રાઈટ. એમણે બીજું એક એડ કર્યું છે એકાદશી, ત્રીજું એડ કર્યું છે જન્માષ્ટમી, રાઈટ. આ બધા જે તહેવારો જે છે એ ભગવાનના આવિર્ભાવ દિવસો જે છે, અથવા તો ભગવાનના ભક્તોના આવિર્ભાવ અને તિરોભાવ દિવસ છે. ધોઝ આર વેરી પાવરફુલ ટાઈમ્સ, અને આપણે જ્યારે એમનો ઉપવાસ કરતા હોઈએ છીએ ત્યારે ચોક્કસ આપણને ભક્તિમાં આગળ વધવાનું બળ મળે છે, અને આપણી જે અડચણો હોય એ એમાંથી આપણને ઓછી થાય છે. સો પ્લીઝ ડુ રિમેમ્બર, ઇફ પોસિબલ, ડેફિનેટલી ડુ ફાસ્ટ ટુમોરો ટિલ 12 noon, રાઈટ. 12 વાગ્યા સુધી તો થઈ શકે, રાઈટ. શિયાળો ચાલે છે, આઈ અન્ડરસ્ટેન્ડ. શિયાળામાં ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ ડુ, બટ surely we can try, right? It's not a great thing. So yes, Path Prabhu, Hare Krishna. હરે કૃષ્ણ પ્રભુજી. Hare Krishna. So quickly we will have chapters name 7 to 1 to 7, maybe 7 to 1 and 8 to 16. Yeah. Yes, please. આજે વિડિયો વગર બોલવાનું છે બધા નામ. હા, હું કાલે જ કહેવાનો હતો. એટલે વિડિયો સાથે બોલવાનું છે. વિડિયો સાથે. હા, ચલો ક્યાંથી સ્ટાર્ટ કરશું? એનીબડી કેન રેઝ હેન્ડ. 4 નામ પણ બોલી શકાય, 1 થી 4 વિથ વિડિયો. રશ્મિ દેસાઈ માતાજી, તમે કાલે પણ બોલ્યા હતા, બીજા કોઈને ચાન્સ આપીએ. કમોન, હવે છેલ્લા 2 દિવસ છે, હવે બોલી શકાય, ટ્રાય કરવાનો, વચ્ચે કઈ ભૂલ થાય તો. ચલો રશ્મિ માતાજી થી સ્ટાર્ટ કરીએ, વિથ વિડિયો બોલવાનું છે. એના પછી બીજું કોઈ ત્યાં સુધી પ્રિપેર કરી લે. હાજી રશ્મિ માતાજી, અનમ્યુટ કરીને બોલવું પડશે તમારે. અનમ્યુટ કરો.
હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અધ્યાય 1 કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિ પર સૈન્યનું પરીક્ષણ. અધ્યાય 2 ગીતાનો સાર. અધ્યાય 3 કર્મયોગ. અધ્યાય 4 દિવ્ય જ્ઞાન. અધ્યાય 5 કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. અધ્યાય 6 ધ્યાન યોગ. અધ્યાય 7 પરમેશ્વરનું જ્ઞાન. અધ્યાય 8 ભગવત પ્રાપ્તિ. અધ્યાય 9 પરમ ગુહ્ય જ્ઞાન. અધ્યાય 10 પરમેશ્વરનું દિવ્ય ઐશ્વર્ય. પરમેશ્વરનું ઐશ્વર્ય. અધ્યાય 11 વિશ્વરૂપ દર્શન. અધ્યાય 12 ભક્તિ યોગ. અધ્યાય 13 પ્રકૃતિ પુરુષ ચેતના. અધ્યાય 14 પ્રકૃતિના 3 ગુણો. અધ્યાય 15 પુરુષોત્તમ યોગ. અધ્યાય 16 દેવી આસુરી પ્રવૃત્તિ. અધ્યાય 17 શ્રદ્ધાના વિભાગો અને 18 ત્યાગની પૂર્ણતા. હરિ બોલ. ખૂબ સરસ માતાજી. આભાર પ્રભુજી. હરી બોલ, બહુ સરસ, થેન્ક યુ. હજી કોઈ બીજું? એનીબડી વોન્ટ્સ ટુ ટ્રાય? મોનાલિસા માતાજીનો હેન્ડ રેસ છે. ઇવન થોડાક પણ ચાલે, એવું નહીં કે. હા, મોનાલિસા માતા. હાલો. હાજી. હા, કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ, ગીતાનો સાર, કર્મયોગ, ભક્તિ યોગ, દિવ્ય જ્ઞાન, ધ્યાન યોગ, પરમેશ્વરનું જ્ઞાન, પરમ ગૃહ્ય જ્ઞાન, ભગવત પ્રાપ્તિ, વિશ્વરૂપ દર્શન, પરમેશ્વરનું ઐશ્વર્ય, પુરુષોત્તમ યોગ. થોડીક સિક્વન્સ આગળ પાછળ છે અને થોડુંક છે, પણ કઈ વાંધો નહીં. ચલો, ગુડ ટ્રાય, ગુડ અટેમ્પ્ટ. ચલો, એનીબડી એલ્સ વોન્ટ્સ ટુ? દર્શક બારોટ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. અવાજ આવે છે મારો? એકદમ પરફેક્ટ. અધ્યાય 1 કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. અધ્યાય 2 ગીતાનો સાર. અધ્યાય 3 કર્મયોગ. અધ્યાય 4 દિવ્ય જ્ઞાન. અધ્યાય 5 કર્મયોગ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. અધ્યાય 6 ધ્યાન યોગ. અધ્યાય 7 પરમેશ્વરનું ઐશ્વર્ય. અધ્યાય 8 ભગવત પ્રાપ્તિ. અધ્યાય 9 પરમ ગુણ જ્ઞાન. અધ્યાય 10 અધ્યાય 10 પરમેશ્વરનું ઐશ્વર્ય. અધ્યાય 10 અધ્યાય 11 વિશ્વરૂપ દર્શન. અધ્યાય 12 ભગવત ભક્તિ યોગ. અધ્યાય 13 પ્રકૃતિ પુરુષ અને ચેતના. અધ્યાય 14 પ્રકૃતિના 3 ગુણો. અધ્યાય 15 પુરુષોત્તમ યોગ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ સરસ. હરે કૃષ્ણ, થેન્ક યુ વેરી મચ પ્રભુ, બહુ સરસ, ગુડ એટેમ્પ્ટ. અને આપનું લેવલ 2 નું થઈ ગયું છે રજીસ્ટ્રેશન? ના, મેં લેવલ 1 માં ફરીથી રજીસ્ટ્રેશન કર્યું છે. એકચ્યુઅલી મારે હજુ પ્રોપર આમાં હજુ ફરીથી એક્ટિવ રહેવું છે, પછી લેવલ 2 માં જઈશું. ચલો, ખૂબ સરસ. વેરી નાઇસ. પેલું એક Thank ગ્રુપ you. છે આપણે ગઈકાલે જે લિંક શેર કરી હતી, એ પણ આપ જોઈન કરી લેજો, એટલે નેક્સ્ટ Okay. ફરતો તમે કનેક્ટેડ રહી શકો. હા, શ્યોર. હું લિંક શેર કરીશ ફરી પાછું. ડન. થેન્ક યુ. હું બોલી શકું? હાજી માતાજી. અધ્યાય 1 સૈન્ય નિરીક્ષણ, ગીતાનો સાર. અધ્યાય 2 અર્જુન વિષાદ યોગ, સાંખ્ય યોગ. અધ્યાય 3 કર્મ યોગ. અધ્યાય 4 દિવ્ય જ્ઞાન યોગ. અધ્યાય 5 કર્મયોગ ક્ષેત્ર ભાવના યુક્ત, પછી યાદ નથી. પછી અધ્યાય 6 ધ્યાન યોગ. અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ. અધ્યાય 8 ભગવત પ્રાપ્તિ, અક્ષર બ્રહ્મ યોગ. અધ્યાય 9 પરમ ગૃહ્ય જ્ઞાન. અધ્યાય 10 પરમેશ્વરનું ઐશ્વર્ય. અધ્યાય 11 વિશ્વરૂપ દર્શન વિરાટ સ્વરૂપ. અધ્યાય 12 ભક્તિ યોગ. અધ્યાય 13 પ્રકૃતિ પુરુષ અને ચેતના યોગ, ક્ષેત્રજ્ઞ. અધ્યાય 14 પ્રકૃતિના 3 ગુણો, જે સત્વ રજસ તમસ ગુણ છે તે. અધ્યાય 15 પૂર્ણ પુરુષોત્તમ યોગ.
અધ્યાય 16 દેવી અને આસુરી પ્રકૃતિ. અધ્યાય 17 શ્રદ્ધાના વિભાગો. શ્રદ્ધાના વિભાગો અને અધ્યાય 18 ત્યાગની પૂર્ણતા, મોક્ષ સંન્યાસ. હરી બોલ. આપનું પ્રભુજી અનમ્યુટ કરવું પડશે. હા, ઓકે, થેન્ક યુ વેરી મચ. બહુ સરસ બોલ્યા છો તમે. તો આઈ થિંક ઘણા બધા લોકોને રિકેપ થઈ ગયું છે. હા, એટલે સારું કહેવાય, આટલા બધા લોકોને યાદ છે તો બહુ સરસ. નહીં તો આજે પ્રભુજી 50+ લોકો છે. 17th ડે, એટલે ઇટ્સ અ વેરી ગુડ. હરી બોલ. ઓલ ગ્લોરીઝ ટુ શિલા પ્રભુપાદ. બહુ સરસ, બહુ સરસ. તમને બધાને ખૂબ ખૂબ મારે અભિનંદન આપવા ઘટે, કારણ કે 17 દિવસ સુધી ઉત્સાહ, નિશ્ચય અને ધૈર્ય બનાવી રાખો એ જરૂર આપણા પૂર્વ જન્મના અને આ જન્મના બંને જન્મના સુકૃતિઓ બહુ જ બધી ભેગી થઈ હોય તો જ શક્ય છે. અધરવાઇઝ ઇટ્સ વેરી ડિફિકલ્ટ ટુ કમ ઓન 17th day વિથ ધ સેમ ઝીલ. તો ખૂબ આનંદ થયો અને તમને ખૂબ અભિનંદન છે. આજે 17મો દિવસનો આજનો અધ્યાય પણ બહુ સરસ છે. પ્રેક્ટિકલ ગાઈડન્સ આપણને આ અધ્યાયમાં મળે છે, રાઈટ? શું કરવું, શું ન કરવું, ડૂઝ ડોન્ટ્સ બધી ભગવાન આપણને આ અધ્યાયમાં આપે છે. તો આપણે શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપમ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતમ પદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તામ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ. બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. જય કૃષ્ણ પ્રભુ. એવરીબડી વેલકમ. નમઃ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી ભાષ્યાપ્ત દેશતારિણે. મારી સ્લાઇડ દેખાય છે પ્રભુ? હાજી પ્રભુ, વિઝિબલ. ઓકે. 17.1 ये शास्त्र विधिम उत्सृज्य यजन्ते श्रद्धयान्विता तेषां निष्ठा तु का कृष्ण सत्वमाहो रजस्तम. અર્જુનજી બહુ જ મહત્વનો પ્રશ્ન આપણા બધા માટે એવો પ્રશ્ન પૂછી કાઢે છે ભગવાનને કે ભગવાન શ્રદ્ધા નામથી, એટલે શ્રદ્ધા જેને કહેવાય એવી શ્રદ્ધા ઘણા બધા લોકોમાં હોય છે અને આપણે તો ભારતીય છીએ, રાઈટ? ઇન્ડિયન. આપણામાં જનરલી બીજી બધી કન્ટ્રીઝ કરતા, બીજા બધા દેશો કરતા આપણે લોકો શ્રદ્ધાળુ વધારે હોય. ભલે ગમે તેમાં શ્રદ્ધા હોય પણ શ્રદ્ધા જરૂર હોય, રાઈટ? જાત જાતની શ્રદ્ધા હોય પણ હોય. હા, ના મારે તો શ્રદ્ધા છે જ, રાઈટ? તો અર્જુન પૂછે છે કે ઘણા બધા પ્રકારની શ્રદ્ધા છે ભગવાન, પણ જે શાસ્ત્રના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે અથવા શ્રદ્ધા રાખે એમની સ્થિતિ કેવી કહેવાય? તેસામ નિષ્ઠા તુ કા કૃષ્ણ સત્વમાહો રજસ્તમ. એટલે એમની સત્વ ગુણની શ્રદ્ધા કહેવાય, રજોગુણની શ્રદ્ધા કહેવાય કે તમોગુણની શ્રદ્ધા કહેવાય, એ મને કહો, રાઈટ? અને આ જરૂરી છે, કારણ કે આજકાલ તો કેવું હોય કે લોકોને એવી વાતમાં શ્રદ્ધા થતી હોય
કે કોઈ એક ઝાડ હોય તો ઝાડમાં શ્રદ્ધા હોય એવા પણ ઘણા બધા લોકો હોય, રાઈટ? કોઈ પથ્થરમાં શ્રદ્ધા હોય એવા પણ ઘણા બધા લોકો હોય, કોઈ જગ્યામાં શ્રદ્ધા હોય, કોઈ વ્યક્તિમાં શ્રદ્ધા હોય, જાત જાતની ને ભાત ભાતની શ્રદ્ધા, કોઈ સમયની શ્રદ્ધા હોય. તો ભગવાનને પૂછે છે કે હવે તમે મને કહો કે આ શ્રદ્ધાના પ્રકાર સમજાવો, બરાબર? અને ઘણા બધા લોકો એવા હોય છે, વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કે કોઈ વ્યક્તિને સિલેક્ટ કરે અને એને ભગવાન બનાવી દે, રાઈટ? કે ભાઈ આ વ્યક્તિ તો છે કે એનામાં ખૂબ ઐશ્વર્ય છે, કોઈ પણ ઐશ્વર્ય હોય, રાઈટ? જસ્ટ અ મોમેન્ટ. સો કોઈ પણ વ્યક્તિને ભગવાન બનાવી દેવાની પ્રથા પણ આપણે ત્યાં અહીંયા બહુ છે, રાઈટ? એનામાં થોડીક કંઈક ઐશ્વર્ય દેખાય તો કે આ ભગવાન છે, ક્રિકેટના ભગવાન, બોલિવૂડના ભગવાન, જાત જાતના. એટલે this is our general tendency, you know, we believe in worshipping people, right? પણ એ કઈ ગુણમાં આવે એ પ્રકારની આપણી જે કંઈ પણ પ્રાર્થના હોય ભગવાન જવાબ આપે છે. જો ફરીથી હવે તો એન્ડ પર આવે આપણે ભગવદ્ ગીતાના, આ વસ્તુ બહુ જ અંદર જે આપણે ઇમ્પ્રિન્ટ કરી શકીએ એવી વસ્તુ છે. જ્યારે પણ કૃષ્ણજી બોલ્યા છે ત્યારે શ્રી ભગવાન ઉવાચ કરીને બોલવામાં આવે છે. એટલે ભગવાન શબ્દની જે 6 વાક્ય છે, 6 ગુણો, 6 ઐશ્વર્ય જે વર્ણવ્યા હતા આપણે બીજા અધ્યાયમાં, 6 ઐશ્વર્ય પૂર્ણ માત્રામાં જેનામાં હોય એને ભગવાન કહેવાય. અને શ્રી કૃષ્ણજીને અહીંયા આગળ શ્રી ભગવાન ઉવાચ બધા જ અધ્યાયમાં, 18 અધ્યાયમાં જ્યારે પણ એ બોલ્યા છે, ક્યાંય એવું નથી બોલ્યા કે કૃષ્ણ ઉવાચ, વાસુદેવ ઉવાચ, નેવર, એવરીવેર શ્રી ભગવાન ઉવાચ. તો એ રીતે એમનું જે ભગવાનનું જે પદ છે એને ઘોષિત કર્યું છે. ત્રિવિધા ભવતી શ્રદ્ધા દેહી નામ સા સ્વભાવજા સાત્વિકી રાજસી ચૈવ તામસીમ ચેતિતામ શૃણુ. શ્રી પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, દેહધારી જીવ દ્વારા પ્રાપ્ત કરાયેલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા 3 પ્રકારની હોઈ શકે. આપણે જોયું બધું જ 3 પ્રકારનું, રાઈટ? કાંઈ પણ દેખાય તો સત્વગુણ, રજોગુણ, તમોગુણ. અને આ તો આપણને ફિટ થઈ જવું જોઈએ. પ્રભુપાદ એમના જીવનમાં જે સૌથી વધારે લેક્ચર આપ્યા છે 14મા અધ્યાય પરમાં આપ્યા છે, પ્રકૃતિના 3 ગુણો મેક્સિમમ. કેમ? તો એક તો વેરી ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ, રાઈટ? ઇમિડિયેટલી ગ્રાસ્પ કરી શકાય. અને બીજું કે એનો ફાયદો જે છે એ જબરજસ્ત છે કે હું મારી જાતને ઇન્ટ્રોસ્પેક્ટ કરતો થઈ જાઉં, આત્મવિશ્લેષણ, કે હું કંઈક એક્શન લઉં પછી તરત મને રિયલાઇઝ થાય, અરે આ તો મારું તમોગુણમાં કાર્ય હતું, આ તો મારું રજોગુણમાં કાર્ય હતું, ના ના ના, આ ના ચાલે, રાઈટ? એટલે જેવું આ નોલેજ અંદર આત્મસાત થવાનું ચાલુ થાય એમ આપણે પોતાને જ આત્મવિશ્લેષણ કરતા જઈએ, અને ધેટ હેલ્પ્સ અ લોટ, યુ નો. બીજું કોઈ વ્યક્તિ આપણને એમ કે આમાં આ પ્રોબ્લેમ છે, પેલામાં પ્રોબ્લેમ છે, પેલો પ્રોબ્લેમ, તો આપણને થોડુંક આપણે યુ નો, અત્યારે કળિયુગમાં તો પ્રભુ કહેતા હોય ઘણી વાર લોકો એટલા સેન્સિટિવ થઈ ગયા છે ને કે યુ કાન્ટ ટેલ ધેમ કે તમારો આ પ્રોબ્લેમ છે, રાઈટ? આપણે નાના, ઘણા બધા લોકો નાના હતા તો કંઈ ક્લાસમાં કંઈ પણ જેને કહેવાય ને કે મિસચીફ કરી હોય, કંઈ કર્યું હોય તો આમ હાથ ધરી જ દેવાનો અને સટાક દઈને પડે. શિયાળામાં તો ચચરે એવી ને, હજી સુધી યાદ આવે. એક સર હતા અમારા, ચૂપલો ખણે, હજી બી યાદ આવે એમ. એટલે ઇટ વોઝ વેરી કોમન ટુ ટેલ કે ભાઈ આ પ્રોબ્લેમ છે ને, તું આને સેટરાઇટ કર, બરાબર? એ સમાજમાં બહુ ઇઝી હતું. પણ હવે ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ શું છે કે બધા એકદમ સોફિસ્ટિકેટેડ થઈ ગયા, યુ નો. તો કાંઈ કોઈને કંઈ કહેવાય જ નહીં, રાઈટ? એટલે હવે તો કોઈને બહુ ઓછો ફીડબેક આપે. ફીડબેક આપવાની પ્રથા પણ ધીમે ધીમે ઓછી થઈ ગઈ છે, રાઈટ? લોકો ફીડબેક આપતા જ નથી. એટલે આપણે આપણી જાતને હંમેશા ફીડબેક આપવો પડે. અને એ ક્યારે આપીએ કે આ સત્વ, રજસ ને તમસ એ આપણા માઇન્ડમાં જેટલું વધારે ક્લિયર કરીએ એમ આપણે આપણી જાતને ફીડબેક આપતા જઈએ, ને એમ આપણે આપણી જે પ્રગતિ છે, આધ્યાત્મિક પ્રગતિ, ભગવાન તરફ જવાનું જે આપણી યાત્રા છે, એમાં વધારે ફાસ્ટ રીતે જઈ શકીએ. એટલે શ્રદ્ધા, સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે? શ્રદ્ધા, રાઈટ? થોડીક શ્રદ્ધા હોય. આપણે વાત કરી હતી આદો શ્રદ્ધા તત્વો સાધુ સંગ ભજન ક્રિયા, એમ કરીને આપણે છેલ્લે ક્યાં સુધી ગયા હતા? પ્રેમ સુધી ગયા હતા, રાઈટ? ભાવ અને પ્રેમ સુધી. પણ અને તમને બધાને મેં કીધું હતું પહેલા અધ્યાયમાં પણ કે તમે બધા જે છો એ સુકૃતિ એટલે છે કે શ્રદ્ધા હોય તો જ રજીસ્ટ્રેશન થાય, અને રજીસ્ટ્રેશન કરીને આવવા માટે તો પાછું વધારે શ્રદ્ધા અને આશીર્વાદ જોઈએ ભગવાનના, કે ભગવાનની કૃપા હોય, કોઈ ભક્તના આશીર્વાદ હોય તો તમે કનેક્ટ થઈ શકો. નહીં તો ઘણી બધી યુ નો પ્રોબ્લેમ્સ હોય. દાખલા તરીકે અત્યારે લલિત કુમાર પ્રભુ છે, એવો એમના ઘરે નથી, બહાર છે, તો બહારથી કનેક્ટ થયા છે, રાઈટ? સો
ચાંપાનેર કે ચાંપારણ્યથી જયશ્રી માતાજી કનેક્ટ થયા છે, જ્યાં હોય ત્યાંથી એમ. એટલે વચ્ચે થોડા દિવસ બહાર ગયા તો ત્યાંથી બી ઇન્ટરનેટ શોધી કાઢ્યું, સમાવ સિક્યુર કનેક્ટ. એટલે આ બધું થવું એ બહુ જ કૃપાની વાત છે. એટલે આદવ શ્રદ્ધા, પહેલું પગથિયું શ્રદ્ધા. થોડી શ્રદ્ધા હોય તો આગળ વધાય, શ્રદ્ધા ના હોય તો કોઈ ચાન્સ જ નથી. ને આ આઉટ ઓફ ઇન્ડિયામાં તો આ બહુ જ જેને કહેવાય ને પેરેનિયલ પ્રોબ્લેમ છે કે શ્રદ્ધા ઉદ્ભવ જ ના થાય, કારણ કે જોયું જ ના હોય એને, કે કોઈને પણ જેને કહેવાય કે જાણતા ના હોય ત્યાં માથું ટેકવાનું, એવું જોયું જ ના હોય કે કોઈ જે છે એ બહુ જ ભાવથી કંઈક સ્તવન કરતો હોય, પ્રાર્થના કરતો હોય, અથવા બહુ ભાવથી રોજે એક જ ટાઈમે ભગવાનની માળા કરતો હોય કે એક જ ટાઈમે ભગવદ્ ગીતા વાંચતો હોય. એ જોવા જ ના મળે. બહારના કન્ટ્રીમાં બાળકને નાનપણથી આ જોવા જ નથી મળતું. શીખવવાનું બાળકને ટપરીને શીખવાની તો વાત જ નથી. ખાલી જોવા મળે ને તો બાળક શીખે. બાળકને તમે કહો કે કર ના કરે, પણ જો તમે કરતા હો અથવા બીજું કોઈ મોટું કરતું હોય તો ફટાક દઈને કરવા મળે, રાઈટ? તો એ બધું છે બહાર નથી મળતું. તો અહીંયા આગળ તમે બધા જ જે છે એમાં આવ્યા એટલે પહેલું પગથિયું તમારું ક્લિયર છે, આદવ શ્રદ્ધા, રાઈટ? તો એ શ્રદ્ધાના 3 પ્રકાર એ અહીંયા આગળ આપણને સરસ રીતે અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યો અને ભગવાને ક્લેરિફાય કર્યો. સત્વાનુરૂપા સર્વસ્ય શ્રદ્ધા ભવતિ ભારત, શ્રદ્ધા મયો અયમ પુરુષો યો સત યો યત શ્રદ્ધા સ એવ સ. હવે ભગવાને થોડીક ડેલિબરેટલી વ્યાખ્યા આપી છે, થોડીક મતલબ મોકળાશ રાખીને આપી છે કે ભાઈ ચલો દેવોને પૂજે, દેવી દેવતાઓને તો સત્વગુણી કહેવાય, રાઈટ? પછી અસુરોની પૂજા કરે તો રજોગુણી કહેવાય, અને તમોગુણી લોકો ભૂત પ્રેતની પૂજા કરે છે, રાઈટ? હવે અસુરો એટલે આપણે એમ થાય કે અહીંયા તો કોણ અસુરોની પૂજા કરે છે? ના, આપણે આગળના અધ્યાયમાં જ જોયું કે હવે અત્યારે કળિયુગના સમયમાં અસુર જે છે 12 અલગથી અલગ ગ્રહ ઉપર કે અલગ દેશમાં કે એક જ ફેમિલીમાં અલગ અલગ તરીકે નથી જન્મતા. કળિયુગમાં જે છે આપણી અંદર જ અસુર પણ આપણી અંદર હોય છે, દૈવી સંપત્તિ પણ આપણી અંદર હોય છે, રાઈટ? એટલે જ્યારે આપણે એવા મનુષ્યોની પૂજા કરીએ કે જે એકચ્યુઅલી જોવા જાવ તો આધ્યાત્મિક રીતે 0 હોય, રાઈટ? અથવા નેગેટિવ હોય. અત્યારે મોટા ભાગની એડવર્ટાઇઝ આવે છે, તમે જુઓ તો જે લોકો પોતે વસ્તુનો ઉપયોગ ના કરતા હોય એનું આવીને એડવર્ટાઇઝિંગ કરે, રાઈટ? કોઈ સ્ટાર હોય, ફિલ્મ સ્ટાર, તો એ કોઈ પર્ટિક્યુલર એપ કે વેબસાઇટ પર જઈને શોપિંગ ના કરતો હોય, પણ એ આવીને હંમેશા કે ભાઈ આનો સેલ ચાલે છે, તમે અહીંયા આવીને શોપિંગ કરો, રાઈટ? તો અને એમના પોતાના કોઈ નીતિ નિયમો કશું જ ના હોય. ઇફ દે આર પેડ દે વિલ એડવર્ટાઇઝ ફોર એનીથિંગ. પૈસા મળે તો ગમે તેની માટે એડવર્ટાઇઝ કરવા માટે તૈયાર, રાઈટ? હોય જ છે ને. અને આપણે બધા શું અને એમને કેમ પૈસા આપવામાં આવે છે? કારણ કે વી ફોલો ધેમ. માસ ઓફ ધ પીપલ એમને ભગવાનની જેમ પૂજવામાં આવે છે, રાઈટ? એમને કઈ તકલીફ થાય તો કેટલા લોકો બાધા આખડી રાખી દે, રાઈટ? સો એ જે પૂજા છે એને પણ અસુરોની પૂજા કહી શકાય, બીકોઝ એમને પોતાને કોઈ ક્લેરિટી જ નથી લાઈફની, અને એ પોતે એમનું જીવન જે જીવી રહ્યા છે, ભલે તમને એમ લાગે કોઈને નુકસાન નથી કરી રહ્યા, બટ ટુ મિસગાઈડ અ માસ ઇઝ ઓલ્સો વેરી બિગ ડેમેજ, યુ નો. આટલા બધા લોકોને તમે સાચા માર્ગે ન વાળી શકો, રાઈટ? અને પીપલ આર ફોલોઈંગ યુ, અને તમે જે કરો એમ કરે છે, અથવા તમે જે કહેવા માંગો છો એમ કરે છે. ધેટ મીન્સ તમારી જવાબદારી બને છે કે તમે એને યોગ્ય માર્ગે લઈ આવો. તમે ન લઈ આવતા હો તો યુ આર વર્કિંગ લાઈક ડેમન, રાક્ષસ જેવું કામ છે. એમની જે પૂજા થાય એ જળજોગુણી કહેવાય. અને તાંત્રિકો પણ ભૂવા પણ બહુ બધા છે. નામનિષ્ઠા પ્રભુ કહેતા હોય કે મેંગ્લોરમાં તો એક આખો વર્ગ, એટલે જેને કહેવાય ને કે સો મેની પીપલ. અમાવસ્યા હોય તો કે સ્મશાનમાં બધા કેટલા બધા લોકો જાય, અને પેલો ભૂવો હોય ને ખોપડી રાખેલી હોય ને, અને જીવતા પક્ષી ખાય ને, અને જાત જાતના અવાજો કાઢે ને. લોકોના એવા જ પ્રશ્નો હોય કે શેર બજારમાં ગયેલા પૈસા ક્યારે પાછા આવશે, ને પત્ની જતી રહી છે ક્યારે આવશે, ને આવું જ બધા મતલબ ક્વિક ફિક્સ સોલ્યુશન માટે તો ભૂત પ્રેતની પૂજા કરે એ શ્રદ્ધા કેવી કહેવાય? તામસી શ્રદ્ધા કહેવાય. સત્વગુણ છે, શુદ્ધ સત્વગુણ, એ આ ત્રણેય પૂજાથી ઉપર છે, રાઈટ? સત્વગુણમાં એવું કીધું દેવી દેવતાઓની પૂજા થાય, એનાથી પણ ઉપર શુદ્ધ સત્વ ગણાય. જેવી રીતે આપણે જેમ આપણે હરે કૃષ્ણનો જપ કરીએ, રાઈટ? ઘરમાં સરસ આપણે રાધા કૃષ્ણજીનો ફોટો રાખેલો હોય અને તમે એને ભોગ લગાવો, અને તમે ભગવદ્ ગીતા વાંચો, સમજવાનો પ્રયત્ન કરો. ધીસ ઇઝ બિયોન્ડ ઓલ 3 ગુણાસ, રાઈટ? આ ત્રણ જે મોડ્સ છે, મોડ કહેવાય ઇંગ્લિશમાં, મોડ ઓફ ગુડનેસ, મોડ ઓફ પેશન અને મોડ ઓફ ઇગ્નોરન્સ. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, એ ત્રણેયની ઉપર જે છે શુદ્ધ સત્વ આવે, એટલે 100% સત્વ.
એ ક્યારે આવે? જ્યારે આપણે કૃષ્ણજીની પૂજામાં જોડાઈએ, રાઈટ? ઇટ ઇઝ પ્યોર ડિવોશનલ સર્વિસ. અને એમાં લેવાનો ફાયદો શું છે? વાય ટુ ડુ ધેટ? તો એમાં રહેવાનો ફાયદો શું છે કે ઇવન ઇન કેસ ડ્યુ ટુ કઈ રીઝન આપણે ફોલ ડાઉન થઈએ તો મે બી વી મે કમ ટુ નિયર ટુ સત્વ. અધરવાઇઝ સત્વમાં હોય તો રજોમાં હોય તો તમોમાં જવાનો ચાન્સ વધારે છે. અહીંયા શ્રી રાધા ગોવિંદ, શ્રી કૃષ્ણ બલરામ મંદિર છે, એના ઉદઘાટન વખતનો ફોટો છે શ્રીલા પ્રભુપાદ, રાઈટ? ક્યાં આગળ છે આ મંદિર? શ્રી કૃષ્ણ બલરામ મંદિર. કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. બહુ જ ફેમસ છે અને અદ્ભુત, રાઈટ? જાઓ તો ત્યાંથી આમ પગ ઉપડે નહીં આપણો, એમ થાય કે અહીંયા જ ઉભા રહીએ. કેટલાય કંઈક 50-60-70 વર્ષથી ત્યાં આગળ અખંડ કીર્તન ચાલે છે, 24 અવર્સ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને બીજું કે પ્રભુપાદની સમાધિ છે ત્યાં આગળ. આ કારણે આખું વાતાવરણ જે છે ને એ જબરજસ્ત મેગ્નેટિક, તમને શુદ્ધ સત્વનો અનુભવ થાય. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, કોઈને ખ્યાલ હોય તો કહી શકે છે. હરે કૃષ્ણ. પ્રભુજી આપણે યાત્રા જવા વૃંદાવન. વૃંદાવન, યસ, વૃંદાવનનું મંદિર છે રમણ રેતીમાં, શ્રી કૃષ્ણ બલરામ મંદિર. પ્રભુપાદે જોયું કે કૃષ્ણ બલરામની જે છે, કૃષ્ણ બલરામ મંદિર, યસ, કૃષ્ણ બલરામ મંદિર ને એમને સ્થાપ્યું છે. સેન્ટરમાં કૃષ્ણ બલરામ, બાજુમાં રાધાશ્યામ સુંદર, આ બાજુ ગૌરનીતાઈ, અને બહાર પ્રભુપાદની સમાધિ. અદ્ભુત. ઓકે, તો પૂજા અને નિયતિ એના ઉપરથી જે ભેદ પાડ્યો છે કે કૃષ્ણજીની પૂજા કરે તો વૈકુંઠ કે કૃષ્ણ લોકમાં જાય, રાઈટ? દેવી દેવતાઓની પૂજા કરે તો મે બી સ્વર્ગ સુધી જઈ શકે, રાક્ષસોની પૂજા કરે તો નર્કમાં જઈ શકે, ભૂત આત્માઓની પૂજા કરે તો ભૂતિયા ગ્રહોમાં જઈ શકે. ઓકે, ભગવાને આ સમજાવ્યું. હવે ભગવાન જે છે એ ડાયટ પ્લાન સમજાવે છે. બોલો, આપણને એમ લાગે કે ભગવાનને ડાયટ પ્લાનને શું લેવા દેવાય? ભગવાન તો હંમેશા એવું જ કે ભાઈ ઉપવાસ કરો. ના, ઉપવાસ કરો એવું નથી કહેતા. ભગવાન કહે છે ખાવાનું તો છે જ શરીર માટે, પણ સમજીને ખાઓ. બસ, કે તમે જાણી લો કે તમે શું ખાઓ છો, દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. અને પછી ઓટોમેટિકલી આપણને એમ થાય કે મારે ક્યાં ગિયર ચેન્જ કરવાની જરૂર છે, બરાબર? આપણે વ્હીકલ લઈને નીકળ્યા હોઈએ અને પછી માર્કેટમાં એકદમ જબરદસ્ત ગીર્દી આવે તો કેમ ગિયર આપણે નીચેના ગિયરમાં આવી જઈએ, સેકન્ડ, ફર્સ્ટ, સમટાઈમ્સ તો ન્યુટ્રલમાં આવી જઈએ, રાઈટ? ઓટોમેટિક થઈ જાય. આપણને ખબર છે કે ભાઈ અહીંયા આગળ આ રીતે ટાઈમિંગ કરવું પડે. તો ભગવાન જે છે એ 3 ટાઈપના આહાર સમજાવશે. આયુ સત્વ બલારોગ્ય સુખ પ્રીતિ વિવર્ધના રસ્યા સ્નિગ્ધા સ્થિરા હૃદયા આહારા સાત્વિક પ્રિયા. સાત્વિક લોકોને કેવું અન્ન પસંદ હોય, અથવા તો કેવા અન્નને સાત્વિક કહી શકાય? આયુ સત્વ બલારોગ્ય સુખ પ્રીતિ વિવર્ધના. તો આવું અન્ન ખાવાથી શું થવું જોઈએ? આયુષ્ય વધવું જોઈએ, રાઈટ? આપણે ખાવાનો એક પર્પઝ શું છે? આયુષ્ય વધવું જોઈએ, રાઈટ? આપણને શક્તિ મળે અને આપણે જીવી શકીએ. અને મનુષ્ય શરીર બહુ કિંમતી છે. આ શરીરમાં જીવીએ તો આપણને જેને કહેવાય જુદા કર્મો પૂછવાના, આપણી પાટી ઉપર જેટલા લખેલા છે એકડા બગડા એ સાફ કરવાનો મોકો છે. વધતા આપણે એવું કર્મ કરી શકીએ કે ભગવાનના ધામમાં પાછા જઈ શકીએ, રાઈટ? એટલે જીવવું જ. આયુ સત્વ બલારોગ્ય એટલે જીવનને શુદ્ધ કરનાર, સત્વ એટલે શુદ્ધ કરનાર, બળ આપે, શક્તિ આપે. આરોગ્ય એટલે એકદમ સ્વાસ્થ્ય, આપણે જેને કહેવાય ને કે હેલ્ધી રહીએ, જેનાથી કોઈ પણ કોરોના ચાલતો હોય, કંઈ પણ બીજી બીમારી હોય આપણને થાય નહીં. સુખ પ્રીતિ વિવર્તના, રાઈટ? તમે જોજો, માર્ક કરજો, તમે ક્યારે પણ મન અશાંત હોય અથવા તો મન બહુ પ્રફુલ્લિત હોય, આ બે જેને કહેવાય ને કે ઓપોઝિટ કન્ડિશન છે. તમે જનરલી માર્ક કરજો તમે શું ખાધું હતું, રાઈટ? કેટલું ખાધું હતું, ક્યારે ખાધું હતું, જસ્ટ વિચારજો. there is a tremendous effect. હું એવું નથી કહેતો કે આજુબાજુના વાતાવરણની, તમારી સાથે જે બની રહ્યું હોય ઘટનાઓની અસર ના હોય, ચોક્કસ હોય, બરાબર? કંઈક સ્ટ્રગલ ચાલી રહી હોય કૌટુંબિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, આર્થિક ક્ષેત્રે, તેની અસર હોય. પણ આપણે જે ખાઈએ છીએ એમાંથી આપણું મન બને છે, રાઈટ? એનો એક ભાગ છે અને એનું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. દાખલા તરીકે મેં તમને એક ઉદાહરણ આપ્યું હતું કે એકાદશી પછીના દિવસ એટલે દ્વાદશીના સવારના તમે જે જપ કરતા હો બ્રહ્મ મુહૂર્તમાં, એકાદશી ઉપવાસ કર્યો હોય, રાઈટ? અને પછી દ્વાદશીના જપ હોય, જનરલી ઓબ્ઝર્વેશન કે બહુ સરસ એકાગ્રતાથી થાય અને સબમિસિવલી, શરણાગતિથી થાય. એનું રીઝન છે આખો દિવસ આપણે
પેલો એક તો ફૂડ ઇન્ટેક આપણું જે છે એ નોન ગ્રેન હોય, એટલે અનાજ વગરનું ખાધું હોય અથવા ન ખાધું હોય, અને બીજું આખો દિવસ તમે ભગવાનને યાદ કરો. આજે તો એકાદશી છે, તમને યાદ આવે અને મે બી પાઠ એટેન્ડ કર્યા હોય, અને પછી એની અસર જે છે ડેફિનેટલી આપણને લાગે. એવી જ રીતે આ બધું જો આ ટાઈપનું આપણે ખાધું હોય ને, કેવું રસયુક્ત, સ્નિગ્ધ, બરાબર, પછી પોષણ કરનાર, હૃદયને ભાવે એવું જે કાર્ય, એવું જે ખાવાનું છે, એ ખાવાનું જે છે એ આપણું ડેફિનેટલી આપણને છે ને પ્રફુલ્લિત કરે છે, બહુ જ પ્રફુલ્લિત કરે છે. આ ફૂડનું બહુ જ મહત્વ છે. એટલે પ્લીઝ સી કે આપણે કેવી રીતે એને ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ, અને જાતે અનુભવ કરીને જોવા જેવું છે. એમાં કંઈ જ ભગવાન જે કહે છે એ ઇમ્પ્લિમેન્ટ કરવાનું દેખાય. એ શરીરના આહાર વિશે ભગવાન કહે છે, એવી રીતે વાણીનો આહાર શું બોલીએ છીએ તમે જુઓ. જ્યારે તમે કંઈક બોલીને કલાક 2 કલાક બોલતા હો, વાતો કરતા હો, દુનિયાવી વાતો કરી હોય, અને ક્યારેક કલાક સુધી તમે કીર્તન કર્યું હોય, કીર્તનમાં ભાગ લીધો હોય, રાઈટ. અમે યાત્રા પર ગયા હતા, તો જનરલી દિવસમાં 5-6 કલાક આમ રમતા રમતા, ચાલતા ફરતા કીર્તન થઈ જતું, રાઈટ. અને એનું એટલી બધી અસર કે આમ બીજી બધી વાતો કરી હોય ને એના કરતાં કીર્તન કર્યું હોય તો આમ એમ લાગે કે આમ કંઈક નવો જ અંદરથી થોડોક આનંદ ઉમડી રહ્યો છે, તમને ધીમે ધીમે લાગે, રાઈટ. જપ કર્યા હોય, તમે એકાદશીના દિવસે 16 માળા કરી હોય કે 25 માળા કરી હોય, ઓટોમેટિકલી અંદરથી પેલો આનંદ તમને અનુભવાય. એમાં કોઈને કહેવા ના જવું પડે. પેલો ગોળ મૂક્યો હોય તો અંદર મોંમાં ગળ્યું લાગે જ આપણને, એના જેવું છે. એટલે એ વાણીનો આહાર થયો. કાનનો આહાર, આપણે શું સાંભળીએ છીએ, રાઈટ. ઘણી વાર આમ આપણે લોકો સાંભળવા માટે એવી જાત જાતનું મ્યુઝિક પસંદ કરતા હોય, પણ એ સાંભળ્યા પછી ઘણી વાર પેશન વધતું હોય, રાઈટ. બટ ઇફ યુ વોન્ટ ટુ ફીલ રિયલ બ્લિસ, યુ કેન લિસન. ભગવાનના ભજન છે સરસ, ભક્તોએ ગાયેલા, રાઈટ. તમે કીર્તન સાંભળી શકો, જાત જાતના કીર્તન જબરજસ્ત. માયાપુરમાં કીર્તન મેળા થાય છે, તમે માયાપુર કીર્તન મેળા કરીને ટાઈપ કરો, લોકનાથ સ્વામી મહારાજ, કેટલા બધા સંન્યાસીઓને કીર્તન કરવા વાળા છે, એમના સરસ કીર્તનો હોય છે. એનીવે, તો આ બધા મનના અને કાનના અને વાણીના ફૂડ થયા. પણ આપણે શરીરના ફૂડ ઉપર વધારે ધ્યાન આપીએ તો અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુખ્ખું, બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે, રાઈટ. જાત જાતના છે એવા. પછી દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે આવા. આપણને એમ થાય કે અચાનક મારે કંઈ પ્રોબ્લેમ નથી ને કેમ શોક જેવું લાગે છે, રાઈટ. કેમ અચાનક રોગ જેવું લાગે છે, અચાનક દુઃખ જેવું કેમ લાગે છે? તો આવું કંઈ ખાધું તું એ વિચારવાનું. અને ત્રીજું, ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદહીન, બગડેલું, દુર્ગંધ મારતું, એઠું, અસ્પૃશ્ય વસ્તુઓનું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જે તમોગુણી છે. આપણે એમ થાય કે 3 કલાક પહેલા તો કેમ કરવું? પ્રભુપાદનો ભગવદ્ ગીતા, પ્લીઝ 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 ડુ રીડ, બરાબર. આ બધાનો એઝ ઇટ ઇઝ મતલબ આપણને ખબર પડ્યો, પણ પછી એમનો ભાવાર્થ વાંચીએ ને, પ્રભુપાદ એનો રસ્તો પણ બતાવે છે કે દાખલા તરીકે હસબન્ડ વાઈફ બંને જોબ કરતા હોય અને 3 કલાક પહેલા શું સવારના જ બધું બનાવી દેવાનું હોય, રાઈટ. બપોરે ખાવાનું હોય, એટલે 3 કલાક શું 6 કલાક થઈ જાય ઘણી વાર. તો આ કેવી રીતે અને તમોગુણી આહારમાંથી બચવું, પ્રભુપાદ રસ્તો બતાવે છે. આચાર્ય જે છે ને કોન્ટેમ્પરરી, એટલે આપણા સમયમાં શું ચાલી રહ્યું છે ને એમાંથી કેવી રીતે રસ્તો કાઢવો એ બતાવે. એમને કીધું છે કે ભગવાનને ધરાયેલું જો હોય તો પછી એ 3 કલાક શું 3 દિવસ સુધી પણ તમે એને મહાપ્રસાદ તરીકે લઈ શકો છો, રાઈટ. કારણ કે એ સ્પિરિચ્યુઅલાઇઝ થઈ જાય છે. અધરવાઇઝ 3 કલાક પછી તો એમાં ઓર્ગેઝમ ડેવલપ થવાના ચાલુ થઈ જાય, જે આપણને દેખાય નહીં, પણ ઇટ ગેટ્સ ડેવલપ. અધરવાઇઝ તમે સ્પિરિચ્યુઅલી જરા એને સ્પિરિચ્યુઅલાઇઝ કર્યું હોય then you don't get that કર્માસ. તો આ જે છે આ કયું અન્ન છે? ચાલો કોણ કહેશે? આ કઈ કેટેગરીમાં આવે છે? સત્વગુણ, રજોગુણ કે તમોગુણ? અને આ લાગે છે કયું અન્ન? એમ એટલે ક્યાં કોના માટે બનાવેલું લાગે છે? હરે કૃષ્ણ. ભગવાનને ધરાવેલો ભોગ છે, ભોગ. ભગવાનને ધરાવેલો ભોગ છે, રાઈટ. અને કેવો શુદ્ધ છે, રાઈટ. તમને લાગે દેખાવમાં જ એમ સ્નિગ્ધતા લાગે, રસ લાગે. તુલસીના પાન હોતે છે. યસ. કોણ બોલ્યું? કયા પ્રભુ છે? દિલીપભાઈ. દિલીપ પ્રભુ. હરી બોલ. પરફેક્ટ ઓબ્ઝર્વેશન છે તમારું, એકદમ પરફેક્ટ. બહુ સરસ, થેન્ક યુ. ઓકે, સો ઇમ્પોર્ટન્ટ છે કે ભગવાનને જ્યારે ધરાઈએ ને ત્યારે જેટલી પણ આઈટમ હોય દરેકમાં એક તુલસીનું પાંદડું મૂકો તો બહુ સરસ. ભગવાનને તુલસી અત્યંત પ્રિય છે. એટલે જનરલી બધી જ જગ્યાએ જ્યાં પણ ભગવાનને ધરાવવામાં આવે તો તુલસીનું પાન મૂકવામાં આવે.
એટલે જેને હમણાં નવો છોડ વાયો હોય તો એમના માટે ઠીક છે, દે કેન વેઇટ ફોર સમ ટાઈમ, અથવા આજુબાજુમાંથી વ્યવસ્થા. ભારત ઇન્ડિયામાં તો એટલું સારું છે, જે લોકો ઇન્ડિયામાં છે એમને તો મળી જાય આજુબાજુમાંથી તુલસી, રાઈટ. તો જરૂર, અને ભગવાનને અત્યંત પ્રિય, રાઈટ. તુલસી કૃષ્ણ પ્રેમ, રાઈટ. ભગવાન આપણને આપવા વાળા કોણ છે? ભગવાનના ભક્તોને. તુલસી એના સૌથી મોટા ભક્ત છે. ઓકે, નેક્સ્ટ. આપણે જે ખોરાક ખાઈએ છીએ એમાંથી આપણું ઘણું બધું બને, લોહી બને, માંસ બને, સ્ટૂલ બને, રાઈટ. અને છેલ્લો જે ભાગ વધે ને એનાથી આપણી ચેતના બને છે, કોન્શિયસનેસ. એટલે ઘણી વાર નહીં, લાંબા ઉપવાસ કર્યા હોય તો કે કઈ વાત કરવાનું મન નથી થતું, અથવા તો પેલું સેમી કોમા જેવી સિચ્યુએશન હોય છે, ઘણા લોકોને એવું થાય, અને લાંબા ઉપવાસ કરે તો એવું થાય. તો એનું શું છે કે કોન્શિયસનેસ બનાવવા માટેના જે ઘટક છે ખોરાકમાંથી આવે છે. એટલે શું ખાધું છે એનું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને ખાદ્ય સંબંધી રોગો પણ આજકાલ બધા છે, રાઈટ. આજકાલ ઇન્સ્ટન્ટ ફૂડ, 2 મિનિટ્સ, એવા બધાની બહુ ચલણ છે. પણ આપણે જે ખાઈએ છીએ એવા આપણે બની જઈએ છીએ, રાઈટ. તો જ્યારે ભગવાન માટે બનાવતા હોઈએ તો શું ધ્યાન રાખવું જોઈએ? એક તો આપણું બનાવવાના જેટલા પણ કલાક હોય ને, સમજો 2, 3 કલાક, 4 કલાક, એ બધા જ આપણા ભગવાનની ભક્તિ સમાન થઈ જાય. કારણ કે આપણી માનસિકતા આપણે એ સાથે બનાવીએ. શરૂઆત કરીએ ત્યારથી જ કે આ ભગવાન માટે, સમજો સબ્જી સુધારી રહ્યા હોઈએ તો કે ભગવાનને ધરાવવા માટે, રાઈટ. ભાત મૂકી રહ્યા હોઈએ, કુકરમાં સીટી બોલાઈ રહ્યા હોય, એવરીથિંગ એ સભાનતા હોય જો આપણામાં, તો આખું જે 3 કલાક આપણા ભક્તિમય થઈ ગયા, કૃષ્ણમય થઈ ગયા. પછી આપણે ભગવાનને ધરાવવાનું કેવી રીતે? પ્રેમ સાથે, રાઈટ. ખૂબ પ્રેમ, અને એને કહેવાય કે આજીજી સાથે, વિનંતી સાથે કે ભગવાન લ્યો તમે, રાઈટ. તમને જરૂર નથી મને ખબર છે, પણ મેં તમારા માટે બહુ ભાવથી બનાવ્યું છે, તમે ગ્રહણ કરો, રાઈટ. એટલે યોગ્ય મૂડ હોવો બહુ જરૂરી છે. નહીં તો પેલું મિકેનિકલી આઈને મૂકી ટીન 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 ટીન, ચાલો પતી ગયું, લઈ લો, ટીન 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 ટીન. ના, એવું નહીં. થોડુંક જેને કહેવાય ને કે એક પ્રેમ સાથે, ભાવ સાથે, અને પછી એને ગ્રહણ કરતી વખતે આપણા મનમાં ખૂબ સન્માન હોવું જોઈએ, બહુ જ રિસ્પેક્ટ. જેને ખબર છે એના માટે. તમે અહીંયા ભગવદ્ ગીતાના ક્લાસ 18 દિવસના કરો છો, તમને ખબર છે, બીજા કોઈની વ્યક્તિને આપો તેની પાસે એવી આશા ના કરી શકાય. તમે એને કંઈક આપ્યું હોય, સમજો તમે સરસ ભગવાન માટે કોઈ મીઠાઈ બનાવી છે, રાઈટ, અને ભગવાનને ધરાવીને એમને આપો છો, તો એમના માટે તો ટેસ્ટ છે, મીઠાઈ છે તો મીઠાઈ ખાય છે, રાઈટ. અથવા તો તમે દાળ ભાત શાક સરસ ધરાવ્યું છે, એમના માટે તો એક શાક છે, એ તો ખાધા પછી એમ પણ કે અરે આજે કંઈક તકલીફ છે, બરાબર બન્યું નથી. પણ આપણે જ્યારે એને લઈએ ત્યારે એકદમ કહો ભગવાને સાક્ષાત, જેને કહેવાય ને કે મોઢે ટચ કરીને આપેલું છે, એના રિસ્પેક્ટ સાથે લેવાનું. અને ઘણીવાર લોકો બનાવતા હોય તો, કારણ કે ભગવાન માટે બનાવે એટલે ટેસ્ટ ન કરે. ટેસ્ટ તો છોડો, ધરાવે છે ત્યાં સુધી ભગવાનને માટે બનાવનારા અને ધરાવનારા સિવાય કોઈ જોવે પણ નહીં. મંદિરમાં આ બધી કાળજી રાખવામાં આવતી હોય છે. તો અને એને લેવાથી શું થાય છે? આખી આપણી કોન્શિયસનેસ છે ને, ચેતના બદલાઈ જાય છે. ધીસ ઇઝ સાયન્સ. તો આ જે છે વિજ્ઞાન છે, અનુભવવાનું વિજ્ઞાન છે. કારણ કે આ જીભથી છે, સેવન મુખે હી જીવવા દો. ભગવાનની તરફ જવાની આધ્યાત્મિકતાની શરૂઆત છે જીભથી થાય છે. બીજા કશાથી શરૂઆત ના થાય, પહેલી જીભથી થવી જોઈએ. કેમ? તો એનાથી 2 કામ કરી શકીએ. ભગવાનને ધરાયેલો પ્રસાદ આપણે ગ્રહણ કરી શકીએ અને ભગવાનનું નામ લઈ શકીએ, રાઈટ. તો એના પરિણામો જે છે અકલ્પનીય પરિણામો છે, વી કાન્ટ ઇમેજિન. એટલે જરૂર આ જે આપણે ફરીથી અહીંયા આગળ સ્ટ્રેસ કરીએ છીએ કે આ આપણે કરવું જોઈએ. ઓકે, આ આપણે જોયું ગુજરાતીમાં તો જાતનું બહુ તીખું, બહુ ખાટું, બહુ જેને કહેવાય કે બનાવ્યા પછી બહુ વાસી થઈ ગયેલું એવું ખાવાનું છે, તામસી કહેવાય છે. યાતાયામમ કતરસમ પૂતિ પર્યુષિતમ ચયત ઉચ્છિષ્ટમ અપિચા મિથ્યમ ભોજનમ તામસ પ્રિયમ. જાતનું એક બહુ જ ફેમસ ચીઝ છે. એ ફેમસ, વર્લ્ડમાં મોંઘામાં મોંઘી ચીઝ. પણ એ કેવી રીતે બનાવવામાં આવે કે જ્યાં સુધી એની અંદર પેલા કીડાના ખત બદલે ત્યાં સુધી એને કોહવામાં આવે અને પછી બનાવવામાં આવે. the most costliest cheese of the world, right? લોકોને એવું પણ પસંદ હોય છે અને આપણે જેવું ખાઈએ છીએ એવા બનીએ છીએ, રાઈટ. સત્વગુણી જો આપણે હોઈએ અને એવો ખોરાક લઈએ
તો આપણામાં જેને કહેવાય કે ઓટોમેટિક કુલનેસ કે બેલેન્સ, જેને કહેવાય ને કે ડિસિઝન લેવાની ક્ષમતા, પોઝિટિવ એનર્જી, શાંતિ, વિચારોની ક્લેરિટી, કે આ કરવું છે, આ નથી કરવું, આમ થાય, આમ ના થાય. ભગવદ્ ગીતા મારે ક્લાસ ભરવો જોઈએ, મારે વાંચવું જોઈએ, મારે જપ કરવું જોઈએ, બધી જ ક્લેરિટી હોય માઇન્ડમાં. જીવનનું શું મહત્વ છે, મનુષ્ય જીવન બહુ કિંમતી છે, એ ક્લેરિટી હોય સત્વગુણમાં હોય. અને રજોગુણમાં આ કરી નાખું, પેલું કરી નાખું, અરે જવા દો યાર, મનુષ્ય જન્મ કે પ્રાણીનો જન્મ. અમારે ત્યાં એક ભાઈનો સન હતો, એ કે કશું વાંધો નહીં, કે નેક્સ્ટ ટાઈમ કે ડોગ બની જવાનું, કે વી કેન એન્જોય, કૂતરો પણ એન્જોય કરે છે. હા, આપણે ઇન્દ્રની વાર્તા સાંભળી હતી ને, ઇન્દ્રને સુવર બનાવવામાં આવે, તો એમાં પણ ભગવાને એને આનંદ મૂક્યો છે, તો ઈ કેન એન્જોય. ઇઝ ઇટ રાઈટ? ઉપર જવાનું છે કે ડાઉનવર્ડ જવાનું છે, રાઈટ? એમાં ખૂબ એનર્જી, એક્સાઇટમેન્ટ, પેશન, અત્યારે આ બધા ગુણોને બહુ મહત્વમાં આપવા આવે, પણ ધીઝ ઓલ ફોલ્સ અંડર રજોગુણ. તમોગુણમાં પડ્યા છે, કાંઈ મતલબ જેને કહેવાય ને કે ઇનર્શિયા, એક પથ્થરની જેમ ટાઈમ સમય પસાર કરે, નેગેટિવિટી, ડલનેસ, આ બધું જે છે તમોગુણમાં આવે છે. અફલાકાંક્ષી ભીર યજ્ઞો વિધિ દૃષ્ટો ય ઇજ્યતે યષ્ટવ્યમેવેતિ મન સમાધાય સ સાત્વિક. હવે યજ્ઞના પ્રકાર કહે છે કે યજ્ઞના 3 પ્રકાર. આપણે એમ થાય કે ભગવાન શું કામ યજ્ઞના પ્રકાર કહે છે? યજ્ઞ, દાન અને તપ, ત્રણેયના 3 પ્રકાર, સાત્વિક, રાજસિક, તામસિક, એ ભગવાન સમજાવશે. કારણ કે એ સમજવાથી, એ અન્ડરસ્ટેન્ડિંગ આવે ને, તો આપણું અજ્ઞાન દૂર થાય. ને અજ્ઞાન દૂર થવાના કારણે આપણે ઘણું બધું પાપ કર્મ કરતા અટકી જઈએ છીએ. એટલે આપણે નવું ભાથું ન બંધાય. જો એટેક કરવો હોય ને, તો સૌથી વધારે એટેક ઇગ્નોરન્સને કરવો, અજ્ઞાનને પકડવું. લોકો એવું નથી કહેતા. આપણે ભૌતિક જગતમાં જોઈએ તો શું છે કે કોઈને તમે પૈસા ના આપશો, પણ કે એને ભણાવો, કે કાં તો એને કંઈક એવું નોલેજ આપો કે પોતે જ પોતાનું ભરણ પોષણ કરી શકે. એટલે ત્યાં આગળ ભૌતિક જગતમાં પણ આપણને જ્ઞાનનું મહત્વ છે, ભલે ભૌતિક જ્ઞાન હોય. ત્યારે આધ્યાત્મિક જગતમાં તો જબરજસ્ત મહત્વ છે. આપણે પાપ કરતા જ અટકી જઈએ, અને ધેન વી કેન કમ આઉટ ઓફ ધીસ બર્થ, ઓલ્ડ એજ, ડિસીઝ અને ડેથ. ઓકે, તો જે યજ્ઞો કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે, તે સાત્વિક હોય છે, રાઈટ? કર્તવ્ય સમજીને, મારી ડ્યુટી છે કે મારે મંદિર જવું, મારું કર્તવ્ય છે કે મારે ભગવાનનું નામ લેવું, મારું કર્તવ્ય છે કે મારે ભગવાનને ભોગ ધરાવીને ખાવું. આવું સમજીને જયારે આપણે કરતા હોઈએ છીએ, ત્યારે એને સાત્વિક યજ્ઞ કહેવાય છે, રાઈટ? અહીંયા પ્રભુપાદનો ફોટો છે, જુઓ. 70 વર્ષે પણ મેં તમને કીધું હતું એમ 20-25 લોકોનું, અને એ બી યુવાનિયાઓનું, એટલા બધા લોકો માટેની રોટી, ચપાતી, અથવા તો લુચ્ચી કે ને બંગાળીમાં પૂરી, પછી કરીઝ, પછી લિન્ટેલ એટલે દાળ અને રાઈસ, બધું પકાવતા હતા, રાઈટ? તો એ સાત્વિક યજ્ઞ. કલિયુગમાં યજ્ઞ શું છે? યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, રાઈટ? પછી સંકીર્તન યજ્ઞ પ્રાય, ચૈતન્ય મહાપ્રભુ કહી ગયા. એટલે આપણે જયારે આ રીતે જપ કરીએ છીએ, તો એ આપણા કલિયુગનો જપ છે. કલિયુગમાં નિર્ધારિત ધર્મ શું છે? સંકીર્તન યજ્ઞ. અભિસંધાય તું ફલમ દંભાથમ અપિ ચૈવયત ઇજ્યતે ભરત શ્રેષ્ઠમ તમ યજ્ઞમ વિદ્ધિ રાજસમ. હવે ઘણી વાર આપણે લાભ માટે કરતા હોય છે, રાઈટ? તો એ બધા યજ્ઞો લાભ કે ગર્વ માટે હું આવું કરું છું, તેને રજોગુણી કહેવાય. વિધિહીનમ અસુષ્ટાનમ મંત્રહીનમ અદક્ષિણમ શ્રદ્ધા વિરહિતમ યજ્ઞમ તામસમ પરિચક્ષતે. કે શાસ્ત્રોના નિર્દેશોની ઉપેક્ષા કરીને, પ્રસાદ વહેંચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વિના, પુરોહિતને દક્ષિણા આપ્યા વિના શ્રદ્ધા વગર કરવામાં આવે, તામસી યજ્ઞ કહેવાય છે, રાઈટ? આવો ભડકો કરે, બધું બાળી નાખવાનું, તો એને કઈ યજ્ઞ કહેવાય? તો ભસ્માસુરની વાર્તા છે કે ભસ્માસુર ને પણ બધાના ઉપર કંટ્રોલ કરવો હતો, રાઈટ? તો એ લગભગ મોટે ભાગે રજોગુણમાં કે તમોગુણમાં જે હોય, એ લોકો બ્રહ્માજીની, શિવજીની, એ બધાની ઉપાસના કરે. કારણ કે એક તો એમને એવું હોય કે એમની જેવી ઈચ્છા હોય એ પ્રમાણે એમને ફળ જોઈતું હોય, અને મોસ્ટલી જો એ રીતે એને મળી જાય તો એને એવી ઈચ્છા હોય કે હું બધાને હરાવીને સુપ્રીમ બની જાઉં. એટલે શિવજીને પ્રસન્ન કરે છે, અને શિવજી પાસેથી વર માંગે છે કે જેના ઉપર હાથ મૂકવે પડી જાય, અને પછી પહેલું શિવજી પાછળ જ દોડે છે, રાઈટ? અને શિવજી પછી એને ફેરવે છે, અને પછી વચ્ચે જે છે કે વિષ્ણુજી આવે છે, અને પછી એને કહે છે કે તું આમનું વાત માને છે કે એ તો એમના કોઈ વરદાન સાચા ન હોય, જો તું માથે હાથ મૂકીને જોઈજો. મૂક્યો એ જ બળી ગયો. પણ કહેવાની વાત શું છે કે એમના બધા યજ્ઞ, દાન, તપ જે કંઈ પણ હોય, ભસ્માસુરે યજ્ઞ કર્યા હતા, એ બધા કેવા ક્વોલિટીમાં આવે કે ધોઝ આર ઓલ તામસી યજ્ઞ, બરાબર? પછી હવે જે છે
એ તપના 3 પ્રકાર કહે છે ભગવાન. દેવદ્વિજ ગુરુ પ્રાજ્ઞમ પૂજનમ શૌચમ આર્જવમ. જો આ બહુ મોટી વાત છે. આપણને એમ થાય કે આપણું કલ્ચરમાં બહુ મોટી ખામી છે. બાળકોને નાનપણથી જ તમે કહેવામાં, તમે શીખવાડવામાં આવે અથવા આપ શીખવાડવામાં આવે છે. શું જરૂર છે? ફોરેનના લોકો જુઓ, બાળકનો કોન્ફિડન્સ નાનપણથી જ ફૂટીને નીકળે. યુ મીન્સ એનો ફ્રેન્ડ પણ યુ, એનો નાનો ભાઈ પણ યુ, એના પપ્પા પણ યુ, એના દાદા પણ યુ, એના ટીચર પણ યુ, એવરીબડી ઇઝ યુ. હા, અહીંયા આગળ તપ કહેવામાં આવ્યું છે. ભગવાને એને મીન્સ આપણું તો જે કંઈ પણ કલ્ચર છે મોસ્ટલી ઇટ હેઝ કમ ફ્રોમ શાસ્ત્ર. ભગવદ્ ગીતા અને શાસ્ત્રોમાંથી આવેલું છે. પરમેશ્વર, ભક્તો, ગુરુ, માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી, એને તપ કહેવામાં આવ્યું છે. શૌચમ આર્જવમ બ્રહ્મચર્ય અહિંસા શારીરમ તપુચ્યતે. પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે. તપનું મહત્વ છે, રાઈટ? ઓસ્ટેરિટી, તપ, તપો દિવ્યમ. આપણું મનુષ્ય જીવન શેના માટે છે? તપ કરવું જોઈએ. નાના નાના તપ આપણે સિલેક્ટ કરવા જોઈએ અને કરવા જોઈએ, રાઈટ? પણ એ તપ, આ બધા તપ છે. આપણે કેમ ભગવાનની સામે નમવાનું આપણે વાત થઈ ગઈકાલે પણ ભગવાને કીધું, બરાબર? એની આગળ પણ મનમના ભવ મદ ભક્તો મદયાજી મામ નમસ્કુરુ કીધું ને ભગવાન. નમસ્કાર ઇઝ અ સાયન્સ, તપ છે. એ તપનું મહત્વ છે. નમસ્કાર કરીએ દંડવત, આમ આખા જે લાકડી પડે એમ થઈને, એનો ચોક્કસ એ તપનો ફાયદો છે. કોણ કે છે એનું એ ના થાય ઇફેક્ટ? આપણે નમતા જઈએ મિથ્યા અહંકાર મારો એટલો ઓછો થતો જાય ને, બહુ ભરીને ઠૂસીને ભર્યો હોય, આખો નીકળતો જાય ને. મારે પ્રોસેસ તો ચાલુ કરવાની ને, ભલે અંદર ગમે તેટલું ભર્યું છે, શરૂઆત કરું તો ક્યારેક પૂરું થશે, રાઈટ? અને એને શારીરિક તપ કહેવાય છે. અહિંસાને પણ શારીરિક તપ કીધું છે. હિંસા કેમ નહીં કરવાની? અત્યારે તો એવું છે, કરી નાખવાની યાર, ક્યાં ફેર પડે છે? કંઈ ફેર પડે છે? પૃથ્વી હલી જવાની છે 2-4 જીવ ઓછા થઈ ગયા તો? ના, કારણ કે તેમ મારું ઓસ્ટેરિટી ઓછી થાય છે, મારું તપ ઓછું થાય છે ને. શું કામ મારે કરવું જોઈએ, રાઈટ? 3 પ્રકારના નમસ્કાર છે, રાઈટ? એક છે દંડવત પ્રણામ. હા, આ ફોટો ઉપરનો છે, ક્યાંનો છે? કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. ઉપરનો લેફ્ટ સાઈડનો ફોટો જે છે એ ક્યાંનો ફોટો છે? આપણી પાસે કોણ છે અત્યારે? નથી, શોભા માતાજી નથી. માયાપુરનો છે પ્રભુજી? હા, હરિબોલ. રૂપરની ફૂલ સમાધિનો ફોટો છે, રાઈટ? સરસ સવારની મંગલા આરતી થઈ રહી છે. થેન્ક યુ, હરિબોલ પ્રભુ, વેરી નાઇસ. સો બધા પ્રણામ કરે. ગુરુને લખ્યું છે ને, ભગવાને કીધું આગળ, શું કીધું? દેવદ્વિજ ગુરુ પ્રાજ્ઞ. ગુરુને પણ નમસ્કાર કરવા જોઈએ, રાઈટ? બહુ જ એનું સાયન્ટિફિક રીઝન છે. જો આ રીતે જે તમે રાઈટ સાઈડમાં જોઈ રહ્યા છો, આ રીતે જ્યારે એક લાકડી પડી હોય, દંડ, લાકડી એટલે દંડ, વત, લાકડીની જેમ જ્યારે આખું શરીર, 2 હાથ આગળ, રાઈટ? મસ્તક અડેલું, પગ સીધા પાછળ, આને દંડવત નમસ્કાર કહેવાય છે. મહિલાઓ જે છે એ પંચાંગ નમસ્કાર કરી શકે છે, રાઈટ? આ રીતે. અને ત્રીજા નમસ્કાર જે છે એ 2 હાથ ઊંચા કરીને, જે ચૈતન્ય મહાપ્રભુએ શીખવાડ્યું એમ, શરણાગતિના નમસ્કાર. હરે કૃષ્ણ આપણે જરૂર બોલીએ. અનુદ્વેગ કરમ વાક્યમ સત્યમ પ્રિય હિતમ ચયત સ્વાધ્યાય અભ્યસનમ ચૈવ વાગ્મયમ તપ ઉચ્યતે. વાણીનું તપ કોને કહેવાય? પેલું શરીરનું તપ કીધું હતું, બરાબર? શરીરના તપમાં શું જોયું? નમસ્કાર છે, અહિંસા છે, બ્રહ્મચર્ય, સરળતા, પવિત્રતા, વડીલો અને આ ગુરુ, બ્રાહ્મણો, પરમેશ્વર, માતા પિતા, બધાને જેને કહેવાય કે પૂજા કરવી, એમનું સન્માન કરવું, એ શરીરનું તપ. હવે વાણીનું તપ તો કેવા શબ્દો બોલવા? આપણને આખું રિયલી જેને કહેવાય ને કે અત્યારે તો શું છે કે સ્કિલ બિલ્ડિંગમાં ચાલે. હાઉ ટુ સ્પીક, વોટ ટુ સ્પીક, વેન ટુ સ્પીક. અમે આઈ કમ ફ્રોમ કોર્પોરેટ, સો આઈ નો કે ઓલ ધીસ ટ્રેનિંગ કીપ્સ ઓન ગોઈંગ, લોકોને તૈયાર કરવાના. ભગવદ્ ગીતા વાંચીએ તો 5000 વર્ષ પહેલા ભગવાને પોતે જ સમજાવેલું છે. અનુદ્વેગ કરમવા, સત્ય બોલવાનું, પણ કેવું પ્રિય લાગે, હિતાવહ હોય, ફાયદો થવો જોઈએ, બરાબર? બીજાને ઉદ્વેગ ના પામે એવું. અને સ્વાધ્યાય અભ્યસનમ ચૈવ. સ્વાધ્યાય, રોજ ભગવદ્ ગીતાને કેમ આપણે કહીએ કે રોજ થોડું વાંચવાનું, લેવલમાં આપણે રિક્વેસ્ટ કરીએ કે પ્લીઝ વાંચજો. એમનો સાધના ચાર્ટ આવે તો જોઈએ કે મંદિર પ્રભુએ અહીંયા આગળ ખાલી રાખેલું છે, રાઈટ? તો તરત દિશા માતાજી મેસેજ કરે તમારું આ વીકમાં રીડિંગ કેમ નથી. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે સ્વાધ્યાય એ જે છે વાણીનું તપ છે. જેમ આપણે વાંચીએ છીએ, દાખલા તરીકે 7:30 વાગે માતાજીઓ આવે છે, રાઈટ? શ્લોકા બોલવા માટે,
રેસાઇટ એના એના શું કહેવાય અનુવાદ બોલવા માટે. ઘણી વાર તો એકદમ અડધો કલાક પહેલા કે 15 મિનિટ પહેલા ખબર પડે કે જેનું નામ હતું જેમને અનાઉન્સ કરવામાં આવ્યા હતા એ નથી થઈ શકે. સડનલી કોઈને કોઈ બીજા તૈયાર થઈ જાય. એ શું થાય છે? વાણીનું તપ કરી રહ્યા છે, રાઈટ. અહીંયા આગળ આવીને સરસ આપણા એમના શબ્દોમાં આપણને સંભળાવે શ્લોક, એમના શબ્દોમાં સરસ અનુવાદ સંભળાવે, એમનું તપ થઈ ગયું, રાઈટ. અને આપણે બધા એટલા માટે હું બધાને કહું છું કે તમે બધા પણ જેને પણ શક્ય હોય સરસ એમના ઉચ્ચારણ હોય વાંચી શકતા હોય, એટલીસ્ટ અનુવાદ તો વાંચી શકે. પછી ધીરે ધીરે તમે શ્લોકા પણ કરી શકો. એકચ્યુઅલી આપણે ભક્તિ વૃક્ષામાં શ્લોકા લઈએ છીએ અને ઉપરાંત ઇસ્કોન મંગલુરુ તરફથી 7 દિવસ ભજન શીખવાડવાના, શ્લોકા શીખવાડવાના એ બધા ક્લાસીસ ચાલે છે. એની લિંક છે ગ્રુપમાં, પ્રભુ મૂકજો તમે. ઇંગ્લિશમાં એ સમજાવતા હોય, પણ અલ્ટિમેટલી આપણે શું શીખવાનું છે? શ્લોક બોલતા શીખવાનું છે કે ભજન ગાતા શીખવાનું છે? તો ઇટ ઇઝ ઓલ ઓકે. તમે હિન્દીમાં વાત કરીને શીખી શકો, પણ ઇમ્પોર્ટન્ટ છે કે એ આપણું તપ છે, બરાબર. નિત્ય પાઠ કરતા રહેવું. વાઘમયમ તપ છે, એટલે રોજે વાંચવું જોઈએ. રૂપાદના પુસ્તકો છે, રોજે વાંચવા જોઈએ, રાઈટ. એને વાંચવાથી આપણું તપ થઈ જાય. તમે 1 કલાક વાંચો, 1 કલાકનું તપ, વાણીનું તપ, રાઈટ, મસ્ટ ડુ. તો આગળ ભગવાન કહે છે મનનું તપ શું છે, રાઈટ. મન પ્રસાદ સૌમ્યત્વમ મૌનમ આત્મવિનિગ્રહ ભાવ સંશુદ્ધિ રીત્યેત તપોમાન સમુચ્યતે. સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ અને જીવનની શુદ્ધિ મનના તપ છે, વેરી ઇમ્પોર્ટન્ટ. આ બધા પોઈન્ટ આપણે આગળ જોઈ શક્યા છીએ. શ્રદ્ધયા પરયા તપ્તમ તપસ્તપ ત્રિવિધમ નરે અફલાકાંક્ષભીર્યુક્ત સાત્વિકમ પરિચક્ષણ. દુન્યવી લાભની ઈચ્છા ન કરનાર, કેવળ પરમેશ્વરમાં પરવાળ્યા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. એટલે આપણે મટીરિયલ બેનિફિટ હંમેશા વિચારીએ, પણ જો હું એમ કહું કે ભગવાન તારામાં ભક્તિ મને વધારે આપ, અને પછી આપણે જે કંઈ પણ આ બધા 3 તપ કરીએ તો એ 3 કેવા કહેવાય? સાત્વિક તપ કહેવાય છે. મૂઢ ગ્રાહેણાત્મનો યત્પીડિયા ક્રિયતે તપ પરસ્યોત્સાદનાર્થમ વા તત્તામ સમુદાયતમ. હવે ઘણા લોકો એવી રીતે કેવી રીતે તપ કરતા હોય? ઓ માય ગોડ, એવું જબરજસ્ત ઉપવાસ કરે ને કે શરીર આખું કકડી જાય, રાઈટ. એવું જે તપ કરો તો યોગ્ય ના કહેવાય. મૂર્ખામીને વશ થઈ આત્મ ઉત્પીડન માટે, બીજાઓનો વિનાશ કરવા માટે કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તમોગુણ વાળું તપ હોય છે. દાતવ્યમિતિ યદ દાનમ દીયતે અનુપકારીણે દેશે કાલે ચ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ. દાનના 3 પ્રકાર. જુઓ, દાન કેવી રીતે આપવું. આપણે આપણા પૈસાને ગમે ત્યાં આપણે ઇવન બહાર જતા હોઈએ અને કોઈને પણ આપણે આપતા હોઈએ છીએ. ઇવન અમુક જેને કહેવાય કે ઇન્સ્ટિટ્યુશનલાઇઝ વેઝમાં પણ આપતા હોઈએ છીએ. પણ જે દાન કર્તવ્ય સમજીને, રાઈટ, આપ બદલાની ભાવના વિના, કે મને કંઈ બદલો મળશે એની આશા વિના, યોગ્ય સ્થાને, એટલે એનું એપ્રોપ્રિએટ પ્લેસ હોવું જોઈએ, રાઈટ, યોગ્ય સમયે અને સુપાત્ર વ્યક્તિને અપાય છે, એ સાત્વિક દાન કહેવાય છે, રાઈટ. અહીંયા આગળ ફોટો છે બલિ મહારાજનો, રાઈટ. બલિ મહારાજની સામે જ્યારે એ ભગવાન વામનજી સ્વરૂપે આવ્યા તો એમના ગુરુ પણ ના પાડે છે કે ના, બધું લઈ લેશે, તો પણ બલિ મહારાજ આપે છે, રાઈટ. કારણ કે એમને ખબર હતો આ સમય યોગ્ય છે. અને સમય કરતા પણ સામે તો સાક્ષાત જો નારાયણ હોય તો કે મારા દાદા પ્રહલાદ મહારાજ, એ તો મોટામાં મોટા ભક્ત હતા. હું કઈ પાછો પડું કે ભલે બધું જતું રહેતું. વાસ્તવિક દાન શું છે? ખોરાક આપીએ તો માણસ 6 કલાક 8 કલાકમાં ભૂખ્યો થઈ જાય. કપડા આપો તો કદાચ 6 મહિના 8 મહિનામાં પાછા નવરા થઈ જાય. પૈસા આપો તો મે બી ડિપેન્ડ છે કેટલા ટાઈમ સુધી રહે. પણ તમે જો કોઈને ભગવદ્ ગીતા આપશો, તમે કોઈને ભાગવતમ આપશો, તમે કોઈને હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનું કહેશો, આજીવન નહીં, એમાંથી જે કોઈ પણ થોડું વાંચ્યું હશે, થોડાક જપ કર્યા હશે, જન્મ જન્માંતર સુધી, જન્મ જન્માંતર એટલે એટર્નલ બેનિફિટ, બરાબર, એને શાશ્વત ફાયદો એ થઈ શકે એમ છે. તમે કોઈને ક્લાસ જોઈન કરાવો અને ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ એમાં વધારે એમાં જેની સાથે કે પોતાને સંકળાવે, એનો આ જીવન પર્યંત, મૃત્યુ પર્યંતનો ફાયદો આપણે કરાવીએ છીએ. આપણે તો ગુજરાતી બધા પ્રોફિટ લોસ, કેટલા % રિટર્ન બધું આપણે વિચારવા વાળા, રાઈટ. સો એસ્ટ્યુટ વી આર ઇન ઓલ ધીસ થિંગ્સ. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શાશ્વત ફાયદો કરાવીએ, રાઈટ. અને ફાયદો આપણે કોઈને શેનાથી કરાવી શકીએ? ભગવદ્ ગીતા આપવાથી, ભગવદ્ ગીતાના ક્લાસમાં જોઈન કરાવવાથી, રાઈટ. ઘણા બધા છે આપણી સાથે વોલેન્ટિયર્સ છે જે દર વખતે એમ પોતાના ગ્રુપમાંથી ઘણા બધા લોકોને લઈ આવે, રાઈટ. આરતી માતાજી છે કે
so many volunteers, maybe Jayashree Mataji and Lalit Kumar Prabhu and Parth Prabhu ને so many. અને જપ કરવાનું કહેવું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. જો તમે આ કરી શકો તો એનું પરમેનન્ટ ફાયદો છે. ત્રિવિધમ નરક છેદમ દ્વારમ નાશન આત્મન કામ ક્રોધસ તથા લોભસ તસ્માત દેતત્રયમ ત્યજે. દાન અમુક બદલાની અપેક્ષાથી, રાઈટ? અત્યારે તો આજકાલ એવું છે ફોટો સેશન, છાપામાં પણ ફોટા આવે, વોટ્સએપમાં પણ આવે, રાઈટ? લોકોને આ ગમે છે એટલે લેવા વાળા બી બિચારા આવે તો ખબર છે ફોટા પાડવા માટે જ જવાના છે, રાઈટ? આ લોકો આપે છે શેના માટે? ફોટા પાડવા માટે, બદલાની અપેક્ષાથી. એટલે બદલો શું હોય? આ જન્મમાં નહીં તો આવતા જન્મમાં મને કંઈક તો મળશે, રાઈટ? અને આ જન્મમાં કીર્તિ તો તરત જ મળી જાય, ક્રેડિટ તરત મળી જાય. હા, તમે આટલું બધું દાન કર્યું. કર્મફળની ઈચ્છાથી, ના મરજીપૂર્વક ઘણીવાર પરાણે આપતા હોય, રાઈટ? એવું દાનને રજોગુણી દાન કહેવાય. અદેશકાલે યદ દાનમ અપાત્રેભ્યશ્ચ દીયતે અસત્કૃતમ અવજ્ઞાતમ તત્તામ સમુદાયતમ, રાઈટ? આ વ્યક્તિને નશો કરવા માટે જોઈએ છે અને છતાંય આપે છે, ગમે તેવી અપવિત્ર જગ્યાએ, અનુસૂચિત સમયે, કુપાત્રને. ધ્યાન અથવા આદર આપ્યા વિના અપાય ને તામસી કહેવાય. આપણે કોઈને પૈસા આપીએ ને પૈસા લઈ જઈને જો નશો કરે અથવા કંઈક ખરાબ કામ કરે, એને જેટલું પાપ લાગે છે આપણને પણ પાપ લાગે છે, કારણ કે આપણે એને હેલ્પ કરી છે કરવા માટે. વી હેવ ટુ બી વેરી કેરફુલ. પ્રભુપાદ લખે છે કે આવકનો શક્ય હોય તો 50% હિસ્સો પણ દાન કરવો જોઈએ. કૃષ્ણ ભાવનામૃતમાં દાન કરો, દેટ ઇઝ ધ બેસ્ટ પ્લેસ, યુ નો. ત્યાં કૃષ્ણ ભાવનામૃતમાં કરેલું જે દાન છે that is the pure goodness, શુદ્ધ સત્વમાં કરેલું દાન છે. ઓમ તત્સદિતિ નિર્દેશો બ્રહ્મણસ્ ત્રિવિધ સ્મૃત બ્રાહ્મણાસ્તેન વેદાશ્ચ યજ્ઞાશ્ચ વીતા પુરા. ઓમ તત્ અને સત, આ 3 શબ્દો જે છે એ વૈદિક મંત્રોનું ઉચ્ચારણ જે છે એ યજ્ઞ કરતી વખતે એને સારા કાર્યોમાં પ્રયોજવામાં આવે છે. અશ્રદ્ધ્યાહુતમ દત્તમ તપસ્તપ્તમ કૃતમ ચયત અસદિત્યુચ્યતે પાર્થ ન ચ તત્પ્રેત્ય નો હિહ. શ્રદ્ધા વગર યજ્ઞ દાન કેટલા રૂપે જે કંઈ પણ કરવામાં આવે છે, ભગવાન શું કહે છે? ક્ષણભંગુર, એટલે ટેમ્પરરી છે અને અસત કહેવાય છે. આ જન્મમાં પણ વ્યર્થ જાય, આવતા જન્મમાં પણ વ્યર્થ જાય. એટલે જે કંઈ પણ કરીએ શ્રદ્ધા સાથે કરવું જોઈએ. તો આપણે જે આ મેસેજ છે એ દૂર સુધી લઈ જવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને માત્ર હરે કૃષ્ણ મહામંત્ર જપવાથી વ્યક્તિની જે પોતાની ઓરિજિનલ સંબંધ હોય છે ભગવાન સાથેનો, એ સંબંધ ફરીથી એસ્ટાબ્લિશ થતો હોય છે. એટલે મારી તમને બધાને વિનંતી છે કે પ્લીઝ ડુ ધીસ ફોર શ્યોર. અને થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ. આઈ હેવ ઇન્સ્ટ્રક્શન. એકચ્યુઅલી જનરલી 17મા દિવસે નામાનિષ્ઠા પ્રભુ પોતે આવતા હોય છે, but it could not come quickly. I will run through કે what you can do. તમે સરસ આમાં કોર્સમાં ભાગ લીધો છે, શ્રી શ્રી રાધા ગોવિંદ છે, ઇસ્કોન મંગલુના. ઇફ યુ કેન do something, some seva, then it's a very great help. આ જે જમીન છે એમાં મંદિર બની રહ્યું છે શ્રી શ્રી રાધા ગોવિંદનું, અને અદ્ભુત જેને કહેવાય કે પ્રયત્ન છે બધાનો. આ બધા જે BG18માં જોડાયા છે બધા જ, અને બેઝિકલી જે ઘણા બધા લોકોએ ઓલરેડી સેવા કરી છે, પણ જેને પણ ઈચ્છા હોય તો લાઈક 1 brick is 1500, 1500 એવી રીતે તમે સેવા કરી શકો છો. અથવા 1 square foot 5000 રૂપીસ. લાઈફ પેટ્રોન બહુ જ જેને કહેવાય ને લોકોમાં બહુ જ પ્રિય, પ્રભુપાદે શોધેલી આ સેવા છે કે એમાં એક કાર્ડ મળતું હોય છે અને તમે ઇસ્કોનના ગેસ્ટ હાઉસમાં ફ્રી ઓફ કોસ્ટ અથવા મિનિમમ જેને કહેવાય ને મેન્ટેનન્સ ચાર્જીસ પર 3 દિવસ સુધી રહી શકો છો. અને અલગ અલગ કેટલા બધા હજારો ગેસ્ટ હાઉસીસ ને બધું છે, અને રેગ્યુલર આપણે ઇસ્કોનના એના વિશે ઇન્ફોર્મેશન મળે છે. પ્રભુપાદની બધી સારી સારી બુકો, ભાગવતમના 18 બુક્સ અને ભગવદ્ ગીતાને બધી બુક્સ એમાં સેટ આપણે જે ભાષામાં જોઈએ એ ભાષામાં મળે છે. અને આપણા જન્મદિવસે કે એના દિવસે સરસ પૂજા કરવામાં આવે છે. વિશ્વના બધા જ અહીંયા આગળ લખેલા છે. ઓલ કન્ટ્રીઝ અને ઓલ મેજર સિટીઝ હેઝ ધોઝ ગેસ્ટ હાઉસીસ, સો યુ કેન ટેક બેનિફિટ. I think it is 35,555, પણ તમે 35,000 ને 1 વર્ષમાં અલગ અલગ ઇન્સ્ટોલમેન્ટમાં પણ આપી શકો છો. સો બહુ સરસ સેવા છે. બિયોન્ડ ધેટ, જો કોઈનામાં ભગવાને વધારે શક્તિ આપી હોય અને ઈચ્છા આપી હોય તો ધર્મ કરતા સેવા છે, 1,08,000 3 વર્ષમાં પે કરી શકાય છે. ધર્માધિકારી સેવા છે 2,70,000, એ 3 વર્ષમાં કરી શકો છો. મુખ્ય ધર્માધિકારી 5,40,000 અને મહામુખ્ય 10,80,000. જે કંઈ પણ તમને શક્ય હોય એ રીતે તમે કરી શકો છો. અને વન ટાઈમ સેવા બી ઘણી બધી છે, લાઈક ફૂલ છે કે કંઈ પણ દેટ યુ કેન ડુ. સો જેને કોઈને પણ ઇન્ટરેસ્ટ હોય તો પ્લીઝ લેટ મી નો. રાજભોગ સેવા છે, સર્વ સેવા, ધૂપ સેવા, ક્ષીર સેવા, પુષ્પ અલંકાર સેવા, એની
સો યસ, સો વી આર ડન વિથ ઇટ. હરે કૃષ્ણ, ખૂબ ખૂબ ધન્યવાદ. અને બધાને વિનંતી છે કે ક્વિઝ ચોક્કસ ભરી દેજો, લેવલ 2 માં આવજો. અને છેલ્લું શું હતું? હા, ક્વિઝ ભરીને સર્ટિફિકેટ આવે ને તો મને શેર કરજો. રાઈટ, ઇટ્સ વન્ડરફુલ ટુ હેવ ધ સર્ટિફિકેટ. હરે કૃષ્ણ.